નમસ્કાર મિત્રો, ભવંશ કલ્ચરલ સેન્ટર અંધેરી વતી આપને એક નાનકડો સંદેશ આપવો છે. અત્યારે લોકડાઉનના સમયમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ બંધ છે ત્યારે બીસીસીએ લોન્ચ કરવા જઈ રહ્યું છે પોતાની યુટ્યુબ ચેનલ. હવેથી બીસીસીએના ઘણા બધા કાર્યક્રમો યુટ્યુબ ચેનલ ઉપર આવશે, તો આપને ખાસ વિનંતી કે આપ સબસ્ક્રાઈબ કરો. મળિયા મહોત્સવ કાંતિ મળિયાની સ્મૃતિમાં પ્રારંભમાં યોજાવાનું છે તારીખ 3, 4 અને 5 જુલાઈના રોજ. આ ઉત્સવથી શરૂઆત થશે યુટ્યુબ ચેનલની. દિગ્ગજ તકતાના કલાકારો, દિગ્ગજ કવિઓ અને પ્રતિભાવંત કવિઓ પણ આમાં સામેલ થવાના છે. સર્વ શ્રોતાઓને વિનંતી છે કે અમારી સાથે તમે કનેક્ટ થાઓ, જોડાઓ અને કલા જગતને પ્રોત્સાહન આપો. આ દુષ્કર કાળમાં ટકવું બધા માટે અશક્ય છે, કલા જગત માટે કદાચ વિશેષ છે. એમાં આપના સહકાર વગર કંઈ જ નહીં થઈ શકે. બેફામ સાહેબના એક શેર સાથે મળિયા મહોત્સવમાં શ્રોતા તરીકે જોડાવા આપને સાદર આમંત્રણ આપું છું. બેફામ સાહેબ લખે છે, હવે છે તારી ફરજ મારું ધ્યાન રાખે તું, હવે છે તારી ફરજ મારું ધ્યાન રાખે તું, કે હું તો રાત દિવસ તારા ધ્યાનમાં રહું છું, કે હું તો રાત દિવસ તારા ધ્યાનમાં રહું છું. તો મિત્રો, જરૂર જોડાજો બીસીસીએની યુટ્યુબ ચેનલ પર. નમસ્કાર, ભવંશ કલ્ચરલ સેન્ટર અંધેરી આપ સૌને આમંત્રણ આપે છે, કારણ કે એક સરસ 3 દિવસીય ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, મળિયા મહોત્સવ. જી હા, શ્રી કાંતિ મળિયાની યાદમાં આ 3 દિવસ તો મહોત્સવ શરૂ થશે, અને અમે આશા રાખીએ છીએ કે આપ સૌ એમાં ભરપૂર રીતે જોડાશો, આનંદ કરશો, કારણ કે આમાં લગભગ બધા મોટાભાગના નાટ્ય કલાકારો અને કવિઓ જોડાવાના છે. જી હા, જેના તમે નામ યાદ કરી શકશો એ બધા જ આ કાર્યક્રમમાં હાજર હશે. આશા રાખું છું આપ અમારી સાથે જોડાશો, મજા કરશો. મળિયા મહોત્સવમાં તારીખ 3, 4, 5 જુલાઈ સાંજે, યાદ રાખજો સમય મિત્રો, મળીએ છીએ. નમસ્તે મિત્રો, 1937માં પૂજ્ય ગાંધીજીના આશીર્વાદથી સ્વપ્નદ્રષ્ટા કનૈયાલાલ માણેકલાલ મુનશીએ ભારતીય વિદ્યાભવનની સ્થાપના કરી. છેલ્લા 83 વર્ષોથી ભારતીય વિદ્યાભવન ભારતીય સંસ્કૃતિ માટે અથાગ કાર્યક્રમો કરી રહ્યું છે. એ સંસ્થાનું નાનકડું એક એકમ એટલે ભવંશ કલ્ચરલ સેન્ટર અંધેરી. આ સંસ્થાએ 137 જગ્યાએ પોતાના સેન્ટર સ્થાપ્યા છે, અને હિન્દુસ્તાનની બહાર પણ ભારતીય વિદ્યાભવનના સેન્ટરો છે. ભારતીય સંસ્કૃતિ માટે, એના પ્રચાર અને પ્રસાર માટે ભારતીય વિદ્યાભવન અથાગ પ્રયત્નો કરી રહ્યું છે. આ ભારતીય વિદ્યાભવનની 137થી વધારે શાખાઓમાંની એક એટલે ભવંશ કલ્ચરલ સેન્ટર અંધેરી. મિત્રો, છેલ્લા 16 વર્ષોથી તમારું આ બીસીસીએ વર્ષના 200થી વધુ કાર્યક્રમો કોઈ પણ જાતના ભેદભાવ વગર, નાત જાત ધર્મના ભેદભાવ વગર તમારી સમક્ષ રજૂ કરી રહ્યું છે. આપ સર્વે સભ્યો આ ઘટનાના ફક્ત સાક્ષી નહીં પણ પ્રવક્તા પણ છો. છેલ્લા 112 દિવસથી હું રોજ એક એક દિવસ કરું છું, છેલ્લા 112 દિવસથી આ પેન્ડેમિકને કારણે આપણે સૌ આપણા ઘરમાં ભરાઈને બેઠા છીએ. આપણો આ સભ્યોનો પરિવાર
સભ્યો પૂરતું જ મર્યાદિત હતું, પરંતુ હવે આ પેન્ડેમિકને કારણે આપણે નવા નવા દિશાઓ નવા નવા સૂચનોને આવકાર્ય કરતા થયા છીએ. એમાંનું એક સૂચન એટલે યુટ્યુબ ચેનલ દ્વારા તમારા સુધી પહોંચવાનું. તમારા સુધી શા માટે? વસુધૈવ કુટુંબકમ, આખા વિશ્વના દરેક દરેક સાંસ્કૃતિક કાર્યક્રમોને ગમતા માણસો સુધી આપણે પહોંચવાનું. એક મહત્વનું કામ તમારે પણ કરવાનું છે મિત્રો, આપણી આ ચેનલને વિશ્વના દરેકે દરેક મિત્રો સુધી પહોંચાડવાની છે. તમે તમારા સગા સંબંધીઓ જેમને પણ ભારતીય સંસ્કૃતિમાં રસ હોય ત્યાં સુધી આ ચેનલને આપણે પહોંચાડવી જોઈએ. આપણે દર મહિને દર અઠવાડિયે નવા નવા કાર્યક્રમો લઈને તમારી પાસે આ ચેનલ ઉપર આવશું. તો મિત્રો ચાલો આપણે શરૂ કરીએ ભવન્સ કલ્ચરલ સેન્ટર અંધેરીનો પ્રથમ યુટ્યુબ ચેનલનો કાર્યક્રમ કાંતિ મળ્યા મહોત્સવ. નમસ્કાર મિત્રો, ભવન્સ કલ્ચરલ સેન્ટર અંધેરી આજે આપની સમક્ષ અષાઢ મહિનામાં, આજે મુંબઈમાં ચોમાસું શરૂ થયું છે, ખરેખર આજે સરસ વરસાદ પડ્યો છે ત્યારે તમારી સમક્ષ રજૂ કરે છે ક્રાંતિ મળ્યા મહોત્સવ. આ એક એવા નાટ્યકાર છે, આ એવા કાવ્ય પ્રેમી છે અને આવા એક ઉત્તમ માણસ છે જેની આજે કેટલીક સરસ વાતો થવાની છે. કાવ્ય સંપદામાં એટલે કે અમે ભવન્સ કલ્ચર અંધેરી સેન્ટરમાં હું અને કવિ મિત્ર હિતેન આનંદ પરા છેલ્લા કેટલાય વર્ષોથી લલિતભાઈની સાથે રહીને કાવ્ય સંપદામાં અનેક કલાકારોને કવિઓને બોલાવી ચૂક્યા છે, અનેક પુસ્તકોના વિમોચન કર્યા છે અને એ નિમિત્તે ભવન્સ કલ્ચરલ સેન્ટર હંમેશા ધમધમતું રહ્યું છે. હું તમને કહું કે જો મુંબઈનું સાહિત્યનું મક્કા હોય અથવા સાહિત્યનું કાશી હોય, સંગીત સાહિત્ય કલાનું જો કાશી હોય તો આપણું ભવન્સ કલ્ચરલ સેન્ટર અંધેરી છે. અને એને એને સજાવવામાં એને આગળ વધારવામાં લલિતભાઈ પ્રવીણભાઈ અને એમની આખી ટીમને આપણે અભિનંદન આપવા જોઈએ. અને એક એક વખત માટે તો એમના માટે તમે જ્યાં બેઠા છો ત્યાંથી તમારે એને તાળીઓને વધારવા જોઈએ, કારણ કે આ લોકો ખૂબ મહેનત કરીને વર્ષના 200 પ્રોગ્રામ આપે છે. આ બહુ મહેનત માગીને એવી કામ છે અને છતાં સતત ધપકીને એમણે આ કાર્યક્રમો આપ્યા છે. એટલે હું લલિતભાઈને એમની ટીમને એમની સાથે જોડાયેલા અત્યારે દીપકભાઈ શાહ પણ અમારી સાથે છે, આખું ટેકનિકલ વર્ક જેમણે સંભાળ્યું છે, પ્રીતિબેન છે જે જોડાયા છે, કાજલબેન છે, એ બધાને પણ એકવાર આપણે આભાર માની લઈએ કે આજનો સરસ કાર્યક્રમ જે થયો છે એ બધામાં એ લોકોનો મોટો સહયોગ છે. મિત્રો કાંતિ મળ્યાની વાત આવે, એવા મહાન કલાકાર, નાટ્ય કલાકાર, દિગ્દર્શક, લેખક, તો કાંતિભાઈની સાથે જેના ઘણા સ્મરણો રહ્યા છે એવા એક વ્યક્તિ વિશેષ અમારી સાથે છે. એ પહેલા એક નાની વાત કહી દઉં કે આજે ટેકનિકલ ક્ષતિ થવાને કારણે, ઇલેક્ટ્રિસિટી પાવર જવાને કારણે પ્રોગ્રામ થોડીક વાર માટે વિલંબ થયો, અને તોય આ કેટલા બધા લોકો લગભગ 450-400 લોકો શાંતિથી ધીરજ ધરીને બેઠેલા એ સૌને વંદન કરું છું, કારણ કે આ જ પ્રેમ છે તમારો અને આ જ પ્રેમ કલાકારોને ટકાવે છે, આ જ પ્રેમ અમને હિંમત આપે છે. તમારો ખૂબ આભાર માનું છું કે તમે શાંતિથી ધીરજ ધરીને બેઠા અને કહ્યું કે ના ના પ્રોગ્રામ મોડો થશે પણ અમે જોઈશું, અમે તમારી સાથે છીએ. આ પ્રેમ મળે છે ને ત્યારે જીવવાની મજા પડે છે. આવી મોજ કરવા માટે તમારો આભાર. અને અત્યારે પણ જોઈ રહ્યો છું કેટલા બધા લોકો લાઈક્સ આપી રહ્યા છે અને ખુશ થઈ રહ્યા છે, પણ એ તો કાર્યક્રમ શરૂ થશે એટલે ઓર તમે ખીલવાના છો, અમે ખીલશું અને તમે ખીલવાના છો. અત્યારે મારે કેવું છે કે શ્રી કાંતિ મળ્યા સાથે જેણે અનેક વર્ષો જોયા છે, જીવ્યા છે અને અનુભવ્યા છે, એવા એક અમારા વડીલ મિત્ર આદરણીય શ્રી નિરંજનભાઈ મહેતા એ છે, એમની આપણે એમની પાસેથી પણ થોડીક વાત સાંભળીએ. તો હું નિરંજનભાઈ મહેતાની વિનંતી કરું છું કે આવે અને એમની વાત કરે. શ્રી નિરંજન મહેતા નમસ્કાર. ગુજરાતી રઘુવીના મૂળધન્ય નાટ્યકાર, નિર્માતા, દિગ્દર્શક, અભિનેતા એવા શ્રી કાંતિ મળ્યા 2004 સાલમાં કલકત્તા એક નાટ્ય શિબિરનું સંચાલન કરવા ગયા હતા, ત્યાં તેમનું અચાનક અવસાન નીપજ્યું. એટલે એ વર્ષથી એટલે કે 2004 થી ભવન્સ કલ્ચરલ સેન્ટર અંધેરી દ્વારા કાંતિભાઈના જન્મદિવસે તેમજ એમની પુણ્યતિથિએ
ગાંધીભાઈને પ્રિય એવા કોઈપણ વિષયને લગતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ 70મા વર્ષે આ આયોજન માત્ર એક દિવસ પૂરતું મર્યાદિત રહેવાને બદલે એને 3 દિવસના મળિયા મહોત્સવમાં ફેરવવામાં આવ્યું છે. કાંતિ મળિયા એટલે નાટક, કાંતિ મળિયાનું જીવન એટલે નાટક. નાટક અને જીવનમાં કાંતિ મળિયા બંનેમાં એટલા બધા ઓતપ્રોત હતા, એકબીજાને એટલા બધા સમર્પિત હતા કે એમાં આપણને એમ જ લાગે, કોઈ પણ માણસને એમ જ લાગે કે કાંતિભાઈ એ માત્ર નાટક પૂરતા જ છે, નાટક સિવાય એમને કોઈ બાબતમાં કદાચ રસ નહીં હોય, એનો ટાઈમ પણ નહીં હોય એની પાછળ, કારણ કે નાટક પ્રત્યે જ એને જીવન સમર્પિત હતું. પરંતુ એવું નથી, કાંતિભાઈને સાહિત્ય વાંચનનો ખૂબ શોખ હતો. અંગ્રેજી સાહિત્યમાં અંગ્રેજી નવલકથાઓ, અંગ્રેજી નાટકો, નાટકની કલા વિશેના પુસ્તકો એ તો ખૂબ જ વાંચતા હતા, પણ ગુજરાતી સાહિત્યની નવલકથાઓ વાર્તાઓ ખૂબ વાંચતા અને કવિતા એ પ્રત્યે પણ એમનો રસ છેલ્લા જીવનના 30-35 વર્ષ દરમિયાન ખૂબ વિકસ્યો હતો. હવે કાંતિભાઈનું નાટકને ક્ષેત્રે ઘણું મોટું નામ હતું એટલે ગુજરાતભરના અને મુંબઈના ટોચના કવિઓ સાથે એમના અંગત સંબંધો બંધાયા હતા અને ત્યાં સુધી કે ગુજરાતના કવિઓ કોઈપણ કામ માટે મુંબઈ આવ્યા હોય તો મુંબઈમાં પેડર રોડ પર કાંતિભાઈ નિવાસસ્થાને કાવ્યની મહેફિલો જામતી. પરંતુ એટલાથી કાંતિભાઈને સંતોષ ન થયો અને એમ થયું કે આ મારે ઘેર તો બધા ભણીએ છીએ અને કવિતા ભણીએ છીએ, પણ આપણે બીજું કંઈક નક્કર કામ કરવું પડે. એટલે એમણે NCPના સરકારથી ત્યાં દર મહિનાના એક રવિવારે એવા કાર્યક્રમ શરૂ કર્યા કે જેમાં એક જ કવિ 1.5 કલાક સુધી પોતાની અનેક રચનાઓ સંભળાવે, એ રચનાઓની જે પ્રક્રિયા છે એ સમજાવે, એ વિશે વાતો કરે, ગુજરાતી અન્ય કાવ્ય સાહિત્ય અંગે પણ વાતો કરે અને એ રીતે એક નવા જ પ્રકારની પ્રવૃત્તિ ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે કાંતિભાઈ શરૂ કરી. અને સારું એ થયું કે એનું પછી ઘણે ઠેકાણે મુંબઈમાં અને ગુજરાતમાં પણ અનુકરણ થયું ને એ પ્રકારે એક મુશાયરા કે કવિ સંમેલનમાં 7-8 કવિ સર્જકો હોય, બધા પોતાની 2-3 કવિતાઓ વાંચીને બેસી જાય એમાં મજા ના આવે, એટલા માટે એમણે એમ થયું કે એક કવિને પૂરતો ટાઈમ આપવો જોઈએ. એટલે એક બાજુ એમણે નાટકો કર્યા નાટ્ય સંપદાના નેજા હેઠળ અને બીજી બાજુ કાવ્ય સંપદા એ બેનરમાં એમણે આ પ્રવૃત્તિ કરી. અને કાંતિભાઈનું જીવન એટલે નાટક અને કવિતા બંને એક જ સિક્કાની જાણે કે 2 બાજુઓ છે એ લક્ષ્યમાં રાખીને આજે 3 દિવસનો મહોત્સવ આપણે આજે આજથી શરૂ કરી રહ્યા છે. એમાં આ બંને કલાનું સરખું પ્રતિનિધિત્વ થાય એ રીતે આયોજન એમ કર્યું છે કે આપણા મોટા કવિઓ પોતપોતાની રચનાઓ આમાં રજૂ કરશે અને ગુજરાતી રંગભૂમિના મૂર્ધન્ય કલાકારો, અભિનેતાઓ, અભિનેત્રીઓ એકોક્તિ, સાભિનય એકોક્તિઓ રજૂ કરશે. તો આવો ચાલો આપણે આજથી માનીએ કાંતિ મળિયાને યાદ કરતો 3 દિવસનો મળિયા મહોત્સવ. થેન્ક યુ નિરંજનભાઈ, તમારા આશીર્વાદ અને તમારી પ્રસન્નતા અમારા માટે બહુ ઉપયોગી છે. મિત્રો, હવે આપણે બાકાયદા વાત શરૂ કરીએ છીએ અને હું મારી 4 પંક્તિઓથી આ વાતની શરૂઆત કરું છું કે આપ આવ્યા છો અને આપ બેઠા છો. એટલે કહું છું કે આપ બેઠા છો તો લાગ્યું કોઈ અહીંયા સાવ અંગત, આપ બેઠા છો તો લાગ્યું સાવ અહીંયા કોઈ અંગત, મન ભરીને માણવી છે આજ આ મહેફિલની રંગત, શબ્દ મારા છે હીરા જેવા તમે અણમોલ છો, શબ્દ મારા છે હીરા જેવા તમે અણમોલ છો, આ હીરા તમ પર લૂંટાવીને કરું છું ભવ્ય સ્વાગત. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને કાંતિભાઈની એક નાનકડી સ્મરણની નાની વાત કરીને પછી આપણે વાતને વહેતી મૂકીએ છીએ. કાંતિભાઈ એટલે નાટકના માણસ તો ખરા જ, પણ કવિતાના એવા માણસ. સાહેબ, મારી જિંદગીની નાનકડી વાત કરું છું કે મારો પહેલો ભેટો ડોક્ટર સુરેશ દલાલ સાથે જે થયો એ કાવ્ય સંપદામાં કાંતિભાઈ મળિયાનું NCPA સેન્ટરમાં મને કાવ્ય વાંચન માટે બોલાવવામાં આવ્યો અને ત્યાં ડોક્ટર સુરેશ દલાલ આવ્યા અને પહેલી વાર અમે ત્યાં મળ્યા. આ મળવાનું નિમિત્ત એ આપણા કાંતિભાઈ હતા. પછી તો સુરેશભાઈ એ કવિતાઓ સાંભળીને ખુશ થયા અને પછી કવિતામાં છાપીને બધી જુદી વાત છે, પણ એના નિમિત્ત કાંતિભાઈ હતા. એટલે અત્યારે કાંતિભાઈને યાદ કરીને હું પ્રણામ કરું છું, વંદન કરું છું અને એક સરસ મજાની કવિતાથી વાતની શરૂઆત કરું છું જેમાં સંસ્કૃતિનો ધબકાર જમકે છે અને પછી આપણે કવિ પાસે જઈએ છીએ. એ સરસ કવિતા એવી છે કે આરબ લોકો કહેતા કે જ્યારે કોઈ અજાણ્યું, કવિતા છે સાહેબ, હા, નેઓમી શાહની કવિતા છે અને એનો સરસ અનુવાદક
આપણા સુરતના ડોક્ટર વિવેક ટેવરે કર્યો છે, આરબ કવિતા તમને કહું છું કે આરબ લોકો કહેતા કે જ્યારે કોઈ અજાણ્યું તમારા દ્વારે આવે, એ કોણ છે, ક્યાંથી આવ્યો છે, એ ક્યાં જવાનો છે, એની પડપૂછ કરતા પહેલા 3 દિવસ સુધી એની સરભરા કરો. એમ કરવાથી એનામાં જવાબ આપવા પૂરતી હિંમત આવશે, તાકાત આવશે, અથવા તો ત્યાં સુધીમાં તમે એટલા સારા મિત્ર બની જશો કે તમને પરવા નહીં હોય બીજી કોઈ વાતો પૂછવાય. ચાલો મૂળ વાત તરફ પાછા. ભાત, બદામ, અરે આ લો લાલ જરીભર્ત વાળો તકિયો, ચિંતા ના કરો મારો દીકરો તમારા ઘોડાને પાણી પાશે. અરે અરે તમે કેમ મૂંઝાવ છો? અહીંયા હું આ દુનિયામાં હું વ્યસ્ત છું એવી લોકો વાતો કરે છે, પણ ખરેખર હું એવો દાવો નથી કરતો. મારી પાસે પૂરતો સમય છે અને એટલે કહું છું કે તમે મારી પાસે બેસો, સાંભળો. અને હા, તમારે માટે આ ફુદીના વાળી ચા બનાવી છે, પીશો ને? આ જે વાત છે મિત્રો, કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે, આપણી સંસ્કૃતિમાં છે એવું, આરબ સંસ્કૃતિમાં છે. અને દરેક સંસ્કૃતિ એના મહેમાનોને કેવી રીતે નવાજે છે એની નાનકડી વાત છે. આજે મારી સામે જે શ્રોતાઓ બેઠા છે, મારા બધા જ મહેમાનો છે અને ખૂબ સમય લઈને અત્યારે બેઠા છે, એટલે હું તમને તમારા વિશે પૂછવા કરતા પણ તમને હું બસ પ્રેમ આપી શકું, આ વાતો પહોંચાડી શકું, તો એ મારી ધન્યતા છે. કારણ કે કોઈ સરસ કહ્યું છે કે શબ્દોનું મહત્વ છે ને એ બોલનારના ભાવ અને હાવભાવ પર છે. બાકી સાહેબ પગ લૂછણિયા પર વેલકમ લખેલું હોય છે, પણ એ વાંચવા આપણે જતા નથી. આપણે તો જેની આંખોમાં વેલકમ લખ્યું છે ને એ વાંચવા જઈએ છીએ. તો હું તમને વેલકમ કરું છું મારી આંખોથી અને અમારા ભવન્સ કલ્ચરલ સેન્ટરના પૂરા પરિપ્રેક્ષથી, અને એક એવા કવિ તરફ લઈ જાઉં છું જે કવિએ છેલ્લા થોડાક વર્ષોમાં ખૂબ ઉજળું નામ કર્યું છે. બહુ સરસ કવિ છે, ધુઆધાર અને ધારદાર કવિ છે, એટલે તો એમની શરૂઆત પણ આજે એમનાથી કરવી છે. મેષ રાશિના કવિ, એમણે એક શેર એવો લખ્યો છે કે શ્વાસને ઇસ્ત્રી કરીને સાચવી રાખ્યા હતા. શેર સાંભળજો સાહેબ, હું કવિ અનિલ ચાવડા જે અમદાવાદના કવિ છે એમની વાત કરું છું કે શ્વાસને ઇસ્ત્રી કરીને સાચવી રાખ્યા હતા, ક્યાંક અણધાર્યા પ્રસંગે જો જવાનું થાય તો. ઓ માય ગોડ, ક્યાં શેર હે! અને આ શેરથી કવિ ખૂબ પ્રખ્યાત થયા. હું આમંત્રણ આપું છું બાકાયદા અમદાવાદના બહુ જાણીતા પ્રખ્યાત કવિ અને અત્યારે ગુજરાત સમાચારમાં પણ જેની કોલમ ચાલે છે એ શ્રી અનિલ ચાવડાને, કે અનિલ ચાવડા આવે અને એમની કવિતા સંભળાવે. શ્રી અનિલ ચાવડા. મિત્રો, ઘણા સંબંધ તૂટી ગયા પછી પણ એક અદ્રશ્ય તંતુ હંમેશા હૃદય સાથે જોડાયેલો રહેતો હોય છે. તો આ જોડાયેલા રહેતા સંબંધની એક ગઝલ કહેવી છે. ગઝલ છે, કોઈ માને કે ન માને પણ કંઈક હરદમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. કે કોઈ માને કે ન માને કંઈક હરદમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. ને શ્વાસની સાથે જ અટકે એવું માતમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. કે કોઈ માને કે ન માને કંઈક હરદમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. શ્વાસની સાથે જ અટકે એવું માતમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. ને ધૂમ તડકાનો મળ્યો અવતાર તમને, ને જન્મ પામ્યા અમે ઝાકળ તરીકે. કે ધૂમ તડકાનો મળ્યો અવતાર તમને, ને જન્મ પામ્યા અમે ઝાકળ તરીકે. જીવ ખોઈને ન મળવાનું જોખમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. ને લાખ કોશિશ બાદ પણ બ્રહ્માંડના સંપૂર્ણ તથ્યો કોઈ ક્યાં પામી શક્યું છે? લાખ કોશિશ બાદ પણ બ્રહ્માંડના સંપૂર્ણ તથ્યો કોઈ ક્યાં પામી શક્યું છે? એમ ના ઉકલાય એવું કંઈક મોઘમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. કે લાખ કોશિશ બાદ પણ બ્રહ્માંડના સંપૂર્ણ તથ્યો કોઈ ક્યાં પામી શક્યું છે? એમ ના ઉકલાય એવું કંઈક મોઘમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. ને જિંદગીભર મેઘ માફક એકબીજા પર વરસવા ખૂબ તરફડવું પડ્યું છે. જિંદગીભર મેઘ માફક એકબીજા પર વરસવા ખૂબ તરફડવું પડ્યું છે.
નહીં લખેલું આપણું એ મેઘદૂતમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે, ને વસવસો ક્યાં રાખવો કે રેશમી ચાદર કદીએ આપણાથી ના વણાઈ, વસવસો ક્યાં રાખવો કે રેશમી ચાદર કદીએ આપણાથી ના વણાઈ, એવું માની ખુશ થવું કે એક રેશમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે, કે કોઈ માને કે ન માને કંઈક હરદમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે, ને શ્વાસની સાથે જ અટકે એવું માતમ આપણી વચ્ચે હતું, છે ને રહેશે. વાહ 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 અનિલભાઈ, એટલે કવિની આ મજા શું છે ખબર છે? ત્રણ કાળ આપણી પાસે હોય છે, એક ભૂતકાળ, એક વર્તમાન કાળ, એક ભવિષ્યકાળ. અને આ કવિની જે તાકાત છે કે એક જ લાઈનમાં ત્રણ કાળને સાથે રાખીને એ કવિતા લખે છે. હતું, છે ને રહેશે, એક તો લાંબી બહેરની આ ગઝલ છે એટલે એને નિભાવી અઘરી, એમાં પાછો હતું છે ને રહેશે એને નિભાવવાનું, અને અનિલે બહુ સરસ રીતે આ શેર લખ્યા. એમાં બ્રહ્માંડના રહસ્યો ક્યાં કોઈથી ઉકલાય છે વાળી વાત બહુ સરસ છે એની. તમે જુઓ, બ્રહ્માંડના રહસ્યો ઉકેલી શકાતા નથી, ઉકેલે તો માત્ર કવિ ઉકેલે છે. કારણ કે આ ત્રણેય કાળ જે છે એના પર જો કોઈનો અંકુશ હોય તો એક પરમેશ્વરનો છે અને એક કવિનો છે. એટલે તો શૂન્યભાઈનો એક શેર છે કે અમે તો કવિ કાળ ને નાથનારા, અમે તો કવિ કાળ ને નાથનારા, અમારે તો આઠે પ્રહર છે ખુશાલી, આ બળબડતું હૈયું આ જગમગતા ને ગમે ત્યારે હોળી ગમે ત્યાં દિવાળી. આ કવિ છે લહેરમાં જવું છે એ કવિ. આપણે અમે ડોક્ટર છે પણ જેટલા સારા ડોક્ટર છે એટલા સારા છે અને એટલા સરસ હ્યુમન બિંગ છે. કારણ કે એમના ઘરે રહીને અમે તો એવા ડોક્ટર અશરફ ડબ્બાવાલા એમને વિનંતી કરું છું, અમેરિકામાં બેઠા છે પણ અત્યારે આપણી સાથે જોડાવાના છે, અને અમેરિકાથી ડોક્ટર અશરફ ડબ્બાવાલા હવે તમને સંભળાવશે આ ગઝલ. પ્લીઝ કમ અશરફભાઈ. નમસ્તે હિતેનભાઈ અને બીજા મિત્રો, ગઝલ શરૂ કરું છું. મન ને સ્મરણનો તંતુ, મન ને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપું, મન ને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપું, રેજે જન્મ ટીપે તું ફાંસી તો નહીં જ આપું, મન ને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપું, રેજે જન્મ ટીપે તું ફાંસી તો નહીં જ આપું. વાયરસના દિવસો છે હે રામ માફ કરજો, વાયરસના દિવસો છે હે રામ માફ કરજો, મેં બોર ધેરા છે ચાખી તો નહીં જ આપું, વાયરસના દિવસો છે હે રામ માફ કરજો, મેં બોર ધેરા છે એ ચાખી તો નહીં જ આપું, સ્થાપત્યનો છે મોભો પણ છે નગરનો મહિમા, સ્થાપત્યનો છે મોભો પણ છે નગરનો મહિમા, તું સ્તોપ સઘળા લઈ લે, તું સ્તોપ સઘળા લઈ લે, સાંચી તો નહીં જ આપું, તારા ગુના વિશે બસ કહેવાનું એટલું કે, તારા ગુના વિશે બસ કહેવાનું એટલું કે, ગુનો હું ભૂલી જાઉં પણ માફી તો નહીં જ આપું, જા લઈ જા હિમાલયના, જા લઈ જા તું હિમાલયના શેખરો બધાએ, જા લઈ જા તું હિમાલયના શેખરો બધાએ, ગંગાનો કિનારો ને કાશી તો નહીં જ આપું, ઉકલી શકે તો તું જ ઉકેલીને ધન્ય થઈ જા, ઉકલી શકે તો તું જ ઉકેલીને ધન્ય થઈ જા, લોહીમાં મેં લખ્યું તે વાંચી તો નહીં જ આપું, આપીશ ભરસભામાં ને દાદની વચોવચ, આપીશ ભરસભામાં ને દાદની વચોવચ, સોગાત છે ગઝલને છાની તો નહીં જ આપું. વાહ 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 અશરફભાઈના બહુ અદભુત શેરો છે યાર, ક્યાં બાત હે. અને કેવો સરસ છે, કોઈ માણસ એમ લખે કે આ એમ કે ચોમાસાના દિવસો છે,
કે ઉનાળાના દિવસો છે. કવિએ કેવા સુંદર શેર લખ્યો છે કે વાયરસના દિવસો છે, અને એમાં પછી આગળ કહે છે, મેં બોર જે ધર્યા છે ચાખી તો નહીં જાપું. આ જે કુમારી કવિ પાસે જે ભક્તથી કવિ અહીંયા જુદો પડે છે. ભક્ત શરણાગતિ લે છે, કવિ ત્યાંથી સહેજ આગળ જાય છે. એક અધિકાર ભાવે ભગવાને કહે છે ચાખી તો નહીં જાપું. અશરફભાઈ ને આ સુંદર ગઝલ બહુ જ મજા આવી. અશરફભાઈ લવલી ગઝલ, મારી એવી ઈચ્છા છે કે અશરફભાઈ હજી તમે ગઝલ વાંચો, કારણ કે મન તો હજી ભરાયું નથી. પ્લીઝ અશરફભાઈ, જો તમે બીજી ગઝલ વાંચતા હો તો મારા માટે અને આપણા સૌ માટે આનંદનો વિષય છે. અશરફભાઈ બીજી ગઝલ સંભળાવો પ્લીઝ. દર્દ જે ઊંડે હતો તે નાળે પર આવી ગયું. દર્દ જે ઊંડે હતું તે નાળે પર આવી ગયું. ખમતીદર ખુદ્દાર અંતે ફાકી પર આવી ગયું. દર્દ જે ઊંડે હતું તે નાળે પર આવી ગયું. ખમતીદર ખુદ્દાર અંતે ફાકી પર આવી ગયું. નામ જે સઘળાએ સંબોધનથી ઉપર વટતું. નામ જે સઘળાએ સંબોધનથી ઉપર વટતું. યાદમાંથી એ સરીને યાદી પર આવી ગયું. નામ જે સઘળાએ સંબોધનથી ઉપર વટતું. યાદમાંથી એ સરીને યાદી પર આવી ગયું. વ્યાસ ત્રિજ્યા ને પરિઘને પ્રશ્ન એક જ છે સતત. વ્યાસ ત્રિજ્યા ને પરિઘને પ્રશ્ન એક જ છે સતત. કઈ રીતે આ કેન્દ્રબિંદુ ગાદી પર આવી ગયું. છોકરાએ છોકરીને ફૂલ દીધું હાથમાં. છોકરાએ છોકરીને ફૂલ દીધું હાથમાં. એટલામાં ટોળું કાપા કાપી પર આવી ગયું. નામ એને પાંદડાનું આપ કે તું ફૂલો કહે. નામ એને પાંદડાનું આપ કે ફૂલો કહે. મૂળનું સૌંદર્ય અશરફ ડાળી પર આવી ગયું. ક્યાં શેર લીખે અશરફભાઈ, બહુ મજા આ ગયા. ક્યાં શેર લીખા હે કે છોકરા કે છોકરીને ફૂલ દીધું હાથમાં, એટલામાં લોકનું ટોળું કાપા કાપી પર આવી ગયું. સાહેબ, એટલે કવિને જો એટલે એક આપણે બે માણસને પ્રેમ કરતા હજી જોઈ શકતા નથી, કારણ કે આપણે પણ પ્રેમથી વંચિત છીએ. સાચો પ્રેમ મળ્યો ને એ માણસ કદી પ્રેમીને જોઈને દુઃખી નથી થતા. એટલે પ્રેમ જે નથી કરી શક્યા, જે નથી પામ્યા ને, એ પછી આ પથ્થર ઉઠાવે છે. કોઈકને મેં પૂછ્યું હતું કે આપણે આ બધું સરસ વિચારો બોલીએ, કવિતાઓ બોલીએ તો અસર કેમ થતી નથી. ત્યારે એક છોકરાએ મને સરસ જવાબ આપ્યો કે સુવિચારોની કે કાવ્યની અસર એટલે નથી થતી કે વાંચના કે સાંભળનાર એવું સમજે કે આ માત્ર લાઈક કરવા માટે છે, પછી અસર ક્યાંથી થાય. મિત્રો, કાંતિબેન યાદ કરું છું, ત્યારે એક નાનકડી વાત પણ કહેવી છે. કાંતિભાઈ છે ને મુઠ્ઠી ઊંચેરા માણસ, એને એક નાનકડી આજે નાનકડી વાત કરીને પછી આગળ ચાલુ. કાંતિભાઈનો એક નાનકડો કિસ્સો એ કહું છું કે અમારા એક મિત્ર છે હરીશભાઈ, એમણે આજે સવારે મને ફોન કરીને કહ્યું કે મુકેશ, હું બેકસ્ટેજનું કામ કરતો હતો અને બેકસ્ટેજના માણસોને જો કોઈએ ઇજ્જત આપી હોય, ખૂબ પ્રેમ આપ્યો હોય, કારણ કે જ્યારે એ લોકો ટૂર પર જાય, નાટકના લોકો ટૂર પર જાય બહારગામ, ત્યારે રૂમે જઈને કાંતિભાઈ દરેક કલાકારને, એટલે કે ખાલી ભાગ લેનારા જ નહીં, બેકસ્ટેજમાં કામ કરનારા, લાઇટ સ્પેન વગેરે વગેરે બધાને એક એક રૂમે જઈને પૂછતા કે ભાઈ બધું બરાબર છે, તમે મજામાં છો, બધું ખાવા પીવાનું મળે છે. આ જે કેર છે એ જે એમને શીખવાડી, બેકસ્ટેજના માણસોને ઇજ્જત આપી અને પ્રેમ આપ્યો, એ પરંપરા પછી આગળ ચાલી. પણ એ પરંપરાની પાયામાં કાંતિભાઈ હતા. એ કાંતિભાઈને સલામ કરીને હવે આપણે આગળ ચાલીએ છીએ, એટલે કે નાટક તરફ જઈએ છીએ, કવિતાથી નાટક તરફ. જીવ જ મૂળ નાટકનો. કાંતિભાઈ તમને ખબર જ હશે કે મૂળ આમ તો લાઠીના, અને પરિવારજનોની વિરુદ્ધ જઈને એમણે આ લાઈન સિલેક્ટ કરેલી નાટકની લાઈન. તો નાટકની વાત, નાનકડી વાત કરવા માટે હવે એક એવા કલાકારને આમંત્રણ આપું છું જે આમ સુરતના છે. હેમાબેન શુક્લ તમારી સમક્ષ એકોક્તિ રજૂ કરવાના છે અને એનું નામ છે અનુરવ. તો અનુરવ રજૂ કરવા માટે પ્લીઝ હેમાબેન શુક્લ તમે આવો અને અમારા દર્શકો સામે તમારી એકોક્તિ રજૂ કરો. હેમાબેન શુક્લ. કયો દીપ
જે આખે આખો મનમાં છે અને અલગ અલગ રૂપમાં છૂટો કઈ રીતે કરવો? કયો દીપ? ફેક્ટરીમાં કામ કરતો કે મને અચાનક ગયેલો તે? અચાનક જ રસ્તામાંથી હાથ પકડીને ઘરે લઈ ગયેલો તે? ફેક્ટરીમાં કામ કરતો, મહેનત કરતો, વાજા પેટી વગાડતો, નિખિલને ઉછાળતો અને રેકીને લઈને દાદાના ફ્લેટમાં પગ મૂકતો, ઘરમાં મોટેથી વાતો કરતો, ટાઈપ કરતો, ટેનિસ કરતો, મારા કપાળે કોરા કંકુનો ચાંદલો કરતો તો તે? લોહી લુહાણ થઈ ગયેલો તે? રવિશંકરની ગમતી એકની એક કેસેટો અસંખ્ય વાર સાંભળતો. દર 5 વર્ષના અંતરે એક દીપ ઉભો છે મારી સામે. એક દીપે ચાલવાની શરૂઆત કરી, આગળ જઈ ઉભો રહ્યો અને એમાંથી બીજો એક દીપ ચાલવા લાગ્યો, તે થોપ્યો અને એમાંથી બીજો એક દીપ. આમ ને આમ કેટલા બધા દીપ. અને જ્યારે આ એક દીપ નથી રહ્યો, કેટલા બધા દીપ નથી રહ્યા. જે દીપ જોડે 25 વર્ષનું લગ્ન જીવન જીવી, એ દીપ વિના જીવવાનું છે હવે. જે દીપે સ્પર્શને અર્થ આપ્યો, જીવનને ઘટનાઓ આપી, આકાર આપ્યો, સુખ આપ્યું, દુઃખ પણ આપ્યું, બાળકો આપ્યા, એ દીપ વિના જીવવાનું છે હવે. છોકરાઓથી છુપાવીને વેદના અનુભવવાની છે અંદરને અંદર. ઘણી વાર થાય છે કહીથી નાસી જાઉં, દોડતી જઈને દાદાના ફ્લેટનું બારણું બંધ કરીને ખૂબ રહી લઉં, દીપના કબાટમાંથી એના કપડા બહાર કાઢી એના પર હાથ ફેરવી લઉં, એને સૂંઘી લઉં, એની ફાઇલો ગોઠવું, એને માટે પાણી ગરમ કરું, એના બૂટને પોલિશ કરું, કુકરની સીટી વાગે એને દીપના શર્ટને બટન નાખવાનું બંધ કરું. અરે આમને આમે મારી સામે આવી જાય ને, એને પૂછું, હા મારી રીતે ચાલ્યા જવાનું દીપ, એ પણ મારી હેરાશરીમાં. અને એમ પણ ન થયું કે હું મારી બનુને પૂછું કે બનુ હવે હું? વાહ, હેમાબેનની જાનદાર એક્ટિંગ અને આ સુંદર વાત. થોડી ક્ષણ માટે આપણે સેન્સિટિવ થઈ જઈએ, સંવેદનશીલ થઈ જઈએ છીએ જયારે જયારે હું સાંભળીએ છીએ ત્યારે. પણ હું તમને એક નાનકડી લાઇટ વાત કરું, આ બહુ જ સરસ વાત આવી પછી. અત્યારે તો આપણે કોરોનામાં ફસાયા છીએ, એટલે એક માણસે કહ્યું કે બહુ એકલું લાગે છે. ત્યારે એક કવિએ બહુ સરસ કહેલું, અરે ભાઈ તમને કેમ એકલું લાગે છે? તમારા તો અનેક ચહેરાઓ છે યાર, તમને એકલું તો ના લાગવું જોઈએ. એટલી બધી માર્મિક વાત હતી આ કે અંદરથી હળી ગયો. મેં કીધું કે ક્યા બાત યાર, એક ચહેરે પે કઈ ચહેરે લગા લેતે હૈ લોગ, એની જ વાત એને આ રીતે કરેલી. તો આ કોરોના કાળમાં આપણે બધા ટેકનોલોજીની મદદથી એકબીજા સાથે જોડાઈએ છીએ. સાહેબ એક સાચી વાત કહું, આજથી 5 વર્ષ 5 મહિના પહેલા અમે આવી વાતો કરતા હતા કે ભાઈ ફુરસદ જ મોંઘી છે, બાકી બધું સસ્તું છે. કારણ કે આમ ચોમાસું હોય, એક દોસ્ત હોય, ચાની પ્યાલી હોય અને ભજીયાની ડીશ હોય, તો આ પરમ સુખ છે. ઇન્દ્રને ના મળતું સુખ આપણને મળે છે. તો આવું સુંદર સુખ અત્યારે આ મોસમ લઈને આપણી પાસે આવી છે. આપણે આપણા મિત્રો સાથે, પત્ની સાથે કે પછી ઘરમાં બેઠા છીએ બાળકો સાથે,
મોજથી આ ચોમાસામાં ભજીયા ખાતા ખાતા આ પ્રોગ્રામ જોતા જોતા આપણે આગળ વધીએ છીએ અને એક એવા વ્યક્તિ પાસે જઈએ છીએ જે વ્યક્તિ એ નેચર લવર છે, એટલે પ્રકૃતિનો ચાહક છે. આપણે બધા પ્રકૃતિના પાર્ટ ટાઈમ ચાહક છીએ. આપણે બે મિનિટ ગમે, આપણે બધું 3 મિનિટ ગમે, પછી આપણે ભૂલી જઈએ કે યાર વરસાદ પડે ઠીક છે, કે પછી કોયલ બોલી તો ઠીક છે. પણ સાહેબ, કોયલના ટૌકાને જે એક ઇંટ હશે કલાક સુધી સાંભળી શકે અને છતાં થાકે નહીં, એ સાચો પ્રકૃતિ લવર છે. ઝરણામાં કલાકો સુધી બેસી રહે અને છતાં એને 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 કંટાળો ના આવે, એ પ્રકૃતિ લવર છે. અને આપણા ભવન્સ કલ્ચરલ સેન્ટરમાં જે નેચર પાર્ક બનાવ્યો છે એને, જેમાં અનેક લોકો અનેક બાળકો આવીને એનો અનુભવ કરે છે, એ હિમાંશુ પ્રેમ આમ પાછો કવિ છે, આમ અલગારી છે, રખડપટ્ટી કરે છે, સુંદર કવિતાઓ લખે છે. અને ભવન્સ કલ્ચરલ સેન્ટરમાં આ નેચર જે કેમ્પ છે એ સંભાળે છે. તો એ હિમાંશુ પ્રેમને વિનંતી કરું છું કે આવીને એ કઈ કવિતા સંભળાવે. પ્લીઝ હિમાંશુ, આવો. હિમાંશુ પ્રેમ, એક ગઝલ રજૂ કરું છું મિત્રો. ઉપકાર મારા ઉપર છે બેશુમાર તારા, હું ભાગ્યવંત છું કે હરદમ દીદાર તારા. ઉપકાર મારા ઉપર છે બેશુમાર તારા, હું ભાગ્યવંત છું કે હરદમ દીદાર તારા. સઘળું લખી દીધું છે તારી દીવાનગી પર, શેર જોજો. સઘળું લખી દીધું છે તારી દીવાનગી પર, મારા તો હસ્ત અક્ષર ને સૌ કરાર તારા. મારા તો હસ્ત અક્ષર ને સૌ કરાર તારા. સ્વીકારી તારી સૃષ્ટિ, કીધો ન મેં તફાવત. સ્વીકારી તારી સૃષ્ટિ, કીધો ન મેં તફાવત. એક જ ગણ્યા છે કાયમ પીડા ને પ્યાર તારા. એક જ ગણ્યા છે કાયમ પીડા ને પ્યાર તારા. કંડારવાની કેડી એ ક્રમ નથી ગુમાવ્યો. કંડારવાની કેડી એ ક્રમ નથી ગુમાવ્યો. દિશા છતાંય તારી નકશા ધરાર તારા. દિશા છતાંય તારી નકશા ધરાર તારા. પીધી છે ગત જન્મમાં એવી તો ખૂબ સાકી. પીધી છે ગત જન્મમાં એવી તો ખૂબ સાકી. અવતાર લઈને ચૂકવ્યા સઘળા ઉધાર તારા. અવતાર લઈને ચૂકવ્યા સઘળા ઉધાર તારા. ને શેર છે કે યુગો વિત્યા વણાટે જો બારીકી કસબની. યુગો વિત્યા વણાટે જો બારીકી કસબની. મેં આર પાર ગૂંથ્યા છે તાર તાર તારા. મેં આર પાર ગૂંથ્યા છે તાર તાર તારા. આહા, તો કે અવતાર લઈ લઈને અમે તારા ઋણ ચૂકવ્યા છે. હિમાંશુની આ વાત કેટલી સરસ છે. ઉપકારની વાત કરે છે કે ઉપકાર મારા ઉપર. મારી એક વાત કેવી છે કે ઉપકાર છે ને એ આભારથી જુદી વસ્તુ છે. ઉપકાર અને આભાર બે સાથે ન હોય. અને બીજું કે ઉપકાર કરીએ ને ત્યારે એની ડાયરી ન લખાય, ઉપકારોની બુક ન છપાવાય. કઈ બુક છપાવાય? બુક છપાવાય જે અહેસાન કર્યો આપણા ઉપર, જે આપણા પર અહેસાન કરે છે એની નોંધ રખાય. આપણે જેના પર ઉપકાર કરીએ છીએ એની નોંધ ના હોય. એટલું તો આ બહુ સામાન્ય આપણે આ શીખવી જાય છે હિમાંશુનો આ શેર. અને આ શેર પરથી મને હિમાંશુ તારી એક બીજી રચના પણ સાંભળવાની ઈચ્છા થાય છે, કારણ કે તે બહુ અદભુત ગઝલ લખી છે અને આજે એ જ સંભળાવો, કારણ કે આજે મોકો પણ એ છે. તો હિમાંશુ પ્રેમ ફરીથી વિનંતી કરું છું, પ્લીઝ હિમાંશુ, તારી પેલી પ્રખ્યાત ગઝલ કે આગળ જવાનું છે એ મારે સાંભળવી છે અને બધાને સંભળાવી આપણે. પ્લીઝ હિમાંશુ પ્રેમ. બધી તકરાર ને વિંધી અને આગળ જવાનું છે. બધી તકરાર ને વિંધી અને આગળ જવાનું છે. ક્ષિતિજની ધાર ને વિંધી અને આગળ જવાનું છે. ગુંથાયા છે અહીં કેવા અજબ સંબંધના જાળા. ગુંથાયા છે અહીં કેવા અજબ સંબંધના જાળા. છતાં સંસારને વિંધી અને આગળ જવાનું છે. સંસારને વિંધી અને આગળ જવાનું છે. રુદન, આંસુ, દિલાસા, વેદના, માતમ, ખુશી, ઉલ્લાસ. રુદન, આંસુ, દિલાસા, વેદના, માતમ, ખુશી, ઉલ્લાસ. જશન તહેવારને વિંધી અને આગળ જવાનું છે. આ ચારે કોર આકર્ષક અને મોહક વિવિધ રંગો. આ ચારે કોર આકર્ષક અને મોહક વિવિધ રંગો. આ અપરંપારને વિંધી અને આગળ જવાનું છે. અનેરું
દિવ્ય તેજોમય થઈને ઝળહળે જીવન, અનેરું દિવ્ય તેજોમય થઈને ઝળહળે જીવન, ઉભા અંધારને વિંધી અને આગળ જવાનું છે, ઉભા અંધારને વિંધી અને આગળ જવાનું છે. ઈશુ જરથુષ્ટ મહાવીર રામ કૃષ્ણ બુદ્ધ પૈગંબર, ઈશુ જરથુષ્ટ મહાવીર રામ કૃષ્ણ બુદ્ધ પૈગંબર, બધા અવતારને વિંધી અને આગળ જવાનું છે, બધા અવતારને વિંધી અને આગળ જવાનું છે. સુકાની સાવને સ્વીકરો તિરાડોથી તૂટક નૌકા, સુકાની સાવને સ્વીકરો તિરાડોથી તૂટક નૌકા, ને પારાવારને વિંધી અને આગળ જવાનું છે, ક્ષિતિજની ધારને વિંધી અને આગળ જવાનું છે, બધી તકરારને વિંધી અને આગળ જવાનું છે. વાહ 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 હિમાંશુનો આ શેર જે છે, આ શેર બધા અવતારને વિંધી અને આગળ જવાનું છે. કવિની આ દ્રષ્ટિ છે ને એ ઋષિ ઊંચાઈ સુધી પહોંચે છે કે યાર આ બધું પણ છે અવતાર નહીં, ત્યાંથી પણ આગળ એ જે દુનિયા છે ત્યાં આપણે પગ મૂકવાનો છે. સો આપણી સફર એમ પૂરી થવાની નથી, બહુ લાંબી સફર આપણે કરવા નીકળ્યા છીએ, એટલે એમાં હારવાનું નથી, એમાં થાકવાનું નથી અને મંદિર સુધી પહોંચવું છે. યાર હિમાંશુ બહુ અદભુત ગઝલ છે આ તારી, અને બહુ મજા પડી, જેટલી વાર સાંભળું છું એટલી વાર રસ પડે છે એમાં. ખૂબ આભાર. એક નાનકડી વાર્તા યાદ આવે છે આના પર, કે એક ગુરુજી નાનકડા એક નદીની પાસે બેઠેલા અને એક બે શિષ્યો બેઠેલા, અને એમણે એક નાનકડી ખીલી છે તે એમાં નાખી, એટલે ખીલી ડૂબી ગઈ. પછી એમણે લાકડાની બોટ હતી, એ લાકડાની બોટ મૂકી તો તરવા લાગી. પછી એને કીધું કે આ ખીલી તો અહીંયા રહી જશે ગુરુજી, ને આપણે તો તરીને જતા રહીશું, આ ખીલીનું શું કરવું હવે? પછી ગુરુજી કીધું, જો આ ખીલીને છે ને તમે આ લાકડાની જે બોટ છે એમાં ક્યાંય પણ નાનકડી રીતે ફિટ કરી દો, એક જગ્યાએ એ ફિટ કરી દો, હોળીની સાથે સાથે તરી જશે. સાહેબ એ ખીલી ત્યાં ફિટ કરી અને પછી લાકડાની હોળી તરી ગઈ, સાથે સાથે પેલી ખીલી પણ પેલી પાર પહોંચી ગઈ. આ પેલી પાર પહોંચવા માટે મિત્રો ક્યાં તો કોઈ સદગુરુ, ક્યાં તો કોઈ એવો સરસ પુરુષ તમારા જીવનમાં હોય, કોઈ સાચો મિત્ર હોય જે તમને સાચા રસ્તા દેખાડે, તો તમે અપરંપાર વિંધી શકો. એકલા જવાની કોશિશ કરીએ કદાચ ડૂબી જવાય, પણ કોઈ સાચો ગુરુ કે સાચો મિત્ર મળી જાય તો આપણે તરી પણ શકીએ. એવી વાત આ શેરોમાં આપણને કેટલી બધી અર્થછાયો નીકળે છે, કેટલું બધું યાદ આવે એક એક સાંભળીને કે આવું બધું ઘણું હોઈ શકે છે અને આવું બધું થતું. મારે વાત એ કરવી છે કે અત્યારે ફેસબુક પર જે લોકો યુટ્યુબ પર સોરી જે લોકો જોઈ રહ્યા છે એ બધા ખૂબ અહીંયા લાઈક હું જોઈ રહ્યો છું. આમ તો બધાના નામ મારે લેવા જોઈએ, પણ અત્યારે ક્ષમા ચાહું છું કે જો નામ લેવા જઈશ આમે આપણો પ્રોગ્રામ થોડો લેટ થયો છે, એટલે જે લોકો અહીંયા લાઈક પર જે પેલા ગુલાબી ને બધા બટન મોકલ્યા છે, સરસ મજાના હાર્ટ શેપ મોકલ્યા છે, કોઈએ મેસેજ લખ્યા છે, સરસ શબ્દો મૂક્યા છે, એ સૌને વંદન કરીને કે તમારો પ્રેમ ત્રણે દિવસ અમારા પર વરસાવજો, કારણ કે અમને તો તમારા પ્રેમની ત્રણ દિવસ જરૂર છે મિત્રો. અને ત્રણ દિવસ હવે કાલ તો કદાચ મોડું પણ નહીં થાય, કાલ તો લાઇટ રહેશે, કારણ કે નહીં તો અમારી લાઇટ છે અમે ચાલુ કરીશું, પણ કાલ તો સાડા છે ચાલુ કરીશું, એવી ભગવાનને પ્રાર્થના પણ કરીએ. તો મિત્રો તમારો પ્રેમ વરસાવતા રહેજો, કારણ કે હવે આ સફરમાં આગળ ચાલુ છે ત્યારે એક એવા વ્યક્તિ પાસે પહોંચવું છે જે ગુજરાતીપણાનું એક ગૌરવ છે. નામ છે સંજય છેલ, છેલ પરેશના તેઓ સુપુત્ર છે, અને જેમણે ફિલ્મો ડિરેક્ટ કરી છે, ફિલ્મો લખી છે, જેમણે સિરિયલો લખી છે, જેમણે નાટકો લખ્યા છે, બધું ઘણું કામ જેમણે કર્યું છે. પણ એમણે એક બીજું સરસ કામ જિંદગીમાં એ કર્યું કે એમણે આપણા સમર્થ આ નાટ્યકાર શ્રી કાંતિ મડિયા વિશે એક સરસ પુસ્તક લખ્યું છે. એ પુસ્તકનું નામ છે મુઠ્ઠી ઉંચેરા કાંતિ મડિયા. એ મુઠ્ઠી ઉંચેરા કાંતિ મડિયા વિશે પુસ્તક લખ્યું ત્યારે ભાઈદાસ એક સરસ પ્રોગ્રામ થયેલો, હકડે ઠઠ ભીડની વચ્ચે એનું વિમોચન થયેલું, અને મુંબઈના બહુ જાણીતા લોકો એમાં આવેલા અને સરસ કાર્યક્રમ થયેલો. એમાં એક જેસ્ચર થયેલું એ હું આ સંજયભાઈની વાત પછી જણાવીશ. અત્યારે આપણે સાંભળીએ સંજય છેલને. દોસ્તો હું સંજય છેલ, કાંતિ મડિયા સ્કૂલનો સ્ટુડન્ટ. એકચ્યુઅલી સ્કૂલ ના કહેવાય, યુનિવર્સિટી કહેવા પડે કાંતિ મડિયાને, કારણ કે પોતે એટલી મોટી સંસ્થા, એ માત્ર કલાકાર નહોતા, એ બહુ જ મોટી સંસ્થા હતા, જેની અંદર એક અભિનેતા, નિર્માતા, નિર્દેશક, કલાપ્રેમી, સાહિત્ય પ્રેમી, કવિતા પ્રેમી, ફિલ્મ ડિરેક્ટર અને નાટ્ય અભ્યાસુ એવા અનેક ડિપાર્ટમેન્ટ વસતા હતા. અને મારા માટે ગર્વની વાત છે કે મેં કાંતિ મડિયા પર મુઠ્ઠી ઉંચેરા મડિયા નામનું એક પુસ્તક કર્યું, જે લગભગ 2 વર્ષ પહેલા જેનું વિમોચન થયું. અને મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે 700 જેટલી કોપી અત્યાર સુધીની વેચાઈ ગઈ અને બીજી આવૃત્તિ આવવામાં છે. મોટું પુસ્તક, ગળદાર પુસ્તક અને મોંઘું પુસ્તક હોવા છતાં બી ઘણા બધા લોકોએ વાંચ્યું, વખાણ્યું
અને એક કલેક્ટર્સ આઈટમ બની ગયું, કારણ કે એમાં શ્રેય જાય છે કાંતિ મળ્યાને, એમનું નામ એટલું મોટું, એમના માટે લોકોને આદર એટલો, અને એમના વિશે 2000 જેટલા ફોટોગ્રાફ્સ અને લગભગ 70-75 જેટલા લેખકોએ જે લખ્યું, એમાં ગુજરાતી રંગભૂમિનો 1950 પછીનો લગભગ ઇતિહાસ જોવા મળે છે. અને પુસ્તક લખતા લખતા, એના માટે સંપાદન કરતા કરતા મને સમજાયું કે મળ્યા કેટલી મોટી હસ્તી હતા. એ માત્ર કલાકાર, માત્ર એક્ટર કે ભાંડ નહોતા, એ નાટ્ય પ્રેમી હતા અને ખરા નાટકકાર હતા. વિદેશી નાટકોનું એમને એટલું નોલેજ હતું. તમે નીલ સાયમન વિશે વાત કરો કે જ્યોર્જ ઓરવેલ વિશે વાત કરો, એમને ખબર હોય. સાંપ્રત ગુજરાતી રંગભૂમિમાં, ભારતમાં નેશનલ લેવલ પર જો 2 કે 3 નામ પ્રચલિત થયા હોય, સરિતાબેન છે, મધુરાય છે, અને પછી કાંતિ મળ્યા. સંગીત નાટક અકાદમી એવોર્ડ પણ એમને મળવાનો હતો, જે કોઈ કારણસર ન મળ્યો. પણ વિજય તેંડુલકરના મોઢે મેં એમના વખાણ સાંભળ્યા છે, અમરીશ પુરીના મોઢે એમના વખાણ સાંભળ્યા છે, સંજીવ કુમારે એમને વિશે ઘણું સરસ કહ્યું છે, ગોવિંદ નિલાણી એમને ખૂબ માનતા હતા. એટલે ભારતભરની રંગભૂમિમાં કાંતિ મળ્યાનો એક દબદબો, અને એમણે લગભગ દરેક વિષયના નાટકો કર્યા, અને એમના 70 નાટકો, એક ફિલ્મ, અનેક ટેલિવિઝન સિરિયલો, અનેક ફિલ્મોમાં એમના અભિનય, પછી કાંતિ મળ્યા એક બ્રાન્ડ હતા. અને ખરેખર આવા મળ્યા ફરીથી થશે નહીં. તમે વિચાર કરો, એક માત્ર નાટ્યકાર હોય, એને શું કામ સાહિત્યનો આટલો પ્રેમ હોય કે સુરેશ દલાલ સાથે ઇમેજના પ્રોગ્રામ્સ કરે, કે પછી કાવ્ય સંપદા જેવી સંસ્થા શરૂ કરે, 30-40 વર્ષ સુધી એ સતત નવા જૂના કવિઓને બોલાવી અને સંસ્થા ચાલુ રાખીને, આજે પણ એ સંસ્થા ચાલુ છે. એમના શિષ્યો કે એમના મિત્રો, એ બધાના અંદર ઉતરી આવેલા સંસ્કારોની વાત છે. કાંતિ મળ્યા એક એવું નામ કે જે ગુજરાતી રંગભૂમિ માટે બાપ કહી શકાય, પિતા કહી શકાય, અને એટલે જ કાંતિ મળ્યાને યાદ કરીને આજે જે કાવ્ય સંપદાનો ઉપયોગ 3 દિવસનો જે વેબિનાર થવાનું છે, એના માટે હું ખૂબ જ ખુશ છું. મળ્યા જેના માટે પરેશ રાવલે બહુ સરસ વાત કરી હતી, મળ્યા એટલે મરદ માણસ. આપણે સૌ એ મરદ માણસની જાનમાં આવ્યા છીએ, એનો આપણને ગર્વ હોવો જોઈએ. લવ યુ કાંતિ મળ્યા, લવ યુ. વાહ સંજયભાઈ, બહુ સરસ. તમે મળ્યા વિશે બહુ સરસ પુસ્તક લખ્યું, પણ કાંતિભાઈ એ જે કાવ્ય સંપદા ચાલુ કરેલું, મારે તો એક જ વાત કહેવી છે કે આપણે એની જિંદગીમાંથી શું શીખ્યા. તો આપણે શીખ્યા કે જે એમને ગમતું હતું આપણે ચાલુ રાખવું, બસ એ જ એના સંસ્કાર છે. હવે એમને કવિતાઓ ગમતી હતી અને એક કવિને બોલાવીને 1 કલાક સાંભળવા, એવો જે નિયમ હતો એમને 1.5 કલાકનો, એ લલિતભાઈએ અમને ઉશ્કેર્યા અને મેં અને હિતેને લલિતભાઈ સાથે જોડાઈને અંધેરીમાં આજે પણ કાવ્ય સંપદા આપણે ત્યાં ચાલે છે, અને 2 મહિને 2 મહિને આપણે ત્યાં એક સરસ કવિ આવે છે અથવા 2 કવિ આવે અને પછી એની મુક્ત રીતે રજૂઆત કરે છે. તો કાંતિભાઈ મળ્યાએ જે બીજ રોપ્યું હતું એ અત્યારે પણ આપણે એને ઉછેરી જ રહ્યા છીએ, અને એ બાબતનો આપણને સૌને ગૌરવ અને સંતોષ છે. અને હું તો એવું જ માનું છું કે પપ્પાને યાદ કર્યા કરવા એના કરતા પપ્પાનું કામ કરવું સૌથી શ્રેષ્ઠ છે, બસ એ જ એની સાચી અંજલિ છે. અને એ કામ અત્યારે ભવન સંધારી કલ્ચર સેન્ટરમાં થઈ રહ્યું છે, એમાં લલિતભાઈ સાહેબ. તો હું તમને બધાને એક વિનંતી કરું છું, મિત્રો જે બધા સાંભળી રહ્યા છે, કે આ યુટ્યુબ ચેનલને તમે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, અને એને જેટલું બને એટલું તમે લોકો એને અમને પ્રોત્સાહન આપો, જેથી અમે ખૂબ બધા કાર્યક્રમો કરી શકીએ. હા, બીજી પણ વાત કહું કે આ બધા કાર્યક્રમો કરવા માટે પણ તમને ખબર છે કે એમાં જે બધી મદદની જરૂર પડતી હોય છે એ તો પડતી જ હોય છે. એટલે એ મદદ પણ જો તમારાથી તમને ક્યારેક એમ લાગે કે મદદ પણ કરવા જેવી છે, તો મદદ કરી શકાય. પણ આ કાવ્ય સંપદામાં મારી સાથે જે મિત્ર કાયમ સાથે રહ્યા અમે અને છીએ, એ હિતેન આનંદ પરા આમ તો અત્યારે જોડાવાના હતા, પણ કોઈ ટેકનિકલ કારણે સર અત્યારે આપણી સાથે આજે નથી, પણ આવતીકાલે ને પરમ દિવસે એ આપણી સાથે ચોક્કસ હશે. એટલે આપણે એમને સલામ કરીએ છીએ, વંદન કરીએ છીએ. હિતેનભાઈ, તમને ફરીથી યાદ કરીએ છીએ, અને હવે આગળ ચાલીએ છીએ એક બીજા કલાકાર પાસે. બહુ અદભુત શાયર છે આપણા ગુજરાતી, અને ખાસ કરીને મુંબઈ ગરાવા માટે આપણે ગૌરવ લેવા છે કે આપણી પાસે આવો એક ગૌરવ ભર્યો મોટો શાયર, મોટા કવિ બેઠા છે, જેના દમ પર આપણે એમ કહી શકીએ કે હા, મુંબઈનું નામ કવિઓમાં લેવું હોય તો આપણે એમનાથી આપણી ઓળખ અપાય તો વાંધો નથી, એવા સરસ મજાના શાયર શ્રી જવાહર બક્ષી, જેમણે કાવ્ય સંપદામાં અનેક વખત આવીને કાવ્ય વાંચન કર્યું છે. એમણે મીરા વિશે સરસ વાતો કરી છે, નરસિંહ વિશે સરસ વાતો કરી છે, એટલે એમને સાંભળવા બધી રીતે એ લાવો છે. આવો વિનંતી કરીએ શ્રી જવાહર બક્ષીને કે આવે અને સરસ એમની ગઝલ સંભળાવે. આદરણીય જવાહર બક્ષી, નમસ્તે. પહેલી ગઝલ છે જે અત્યારે કોરોના વાયરસના સંદર્ભમાં સોશિયલ મીડિયામાં ખૂબ પ્રચલિત થઈ છે, પણ 1970માંની આસપાસ મેં તો એ પ્રેમના સંદર્ભમાં લખેલી, જીવનના સંદર્ભમાં લખેલી, એટલે મળ્યાની પ્રિય હતી ને એને એવરગ્રીન ગઝલ કહેતા.
આશિત દેસાઈ ને પુરુષોત્તમ ઉપાધ્યાય એને ખયાલ ગાયકીમાં ભિન્ન સડજ રાગમાં ગાય છે. તો ગઝલ છે કે દૂરતા કોઈ વખત મોંઘી પડી, દૂરતા કોઈ વખત મોંઘી પડી, પણ નિકટતા તો સતત મોંઘી પડી. દૂરતા કોઈ વખત મોંઘી પડી, પણ નિકટતા તો સતત મોંઘી પડી. ને શેર છે કે જીવવા જેવું જ જીવાયું નહીં, જીવવા જેવું જ જીવાયું નહીં, જીવવાની આવડત મોંઘી પડી, જીવવાની આવડત મોંઘી પડી. ને શેર છે કે આમ તો ઘરમાં કશું નહોતું છતાં, આમ તો ઘરમાં કશું નહોતું છતાં, બહાર રહેવાની શરત મોંઘી પડી. ને શેર છે કે મહેક તારા શહેરમાં સારી હતી, મહેક તારા શહેરમાં સારી હતી, શ્વાસમાં ગઈ કે તરત મોંઘી પડી, શ્વાસમાં ગઈ કે તરત મોંઘી પડી. ને છેલ્લો શેર છે, આ કવિતા લખવું એ શું છે કે શક્યતાઓમાં સતત સળગ્યા કર્યો, શક્યતાઓમાં સતત સળગ્યા કર્યો, શબ્દ સાથેની રમત મોંઘી પડી, શબ્દ સાથેની રમત મોંઘી પડી, દૂરતા કોઈ વખત મોંઘી પડી, પણ નિકટતા તો સતત મોંઘી પડી. વાહ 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 વાહ. છેલ્લો શેર તો ક્યા કાબિલેદાસ શેર હતો યાર, ક્યા બાતે. શબ્દની સાથે રમત મોંઘી પડી. જો આવો જ શેર જુનાગઢના જ એમના પરમ મિત્ર કવિ મનોજભાઈ લખ્યો છે, મનોજ ખંડેરિયાએ, કે પૂછ એને કે જે સતાયું છે, પૂછ એને કે જે સતાયું છે, કેટલું કઈ રીતે જીવાયું છે. એમાં એક સરસ છે, તારે માટે ગઝલ મનોરંજન, તારે માટે ગઝલ મનોરંજન, મારે માટે તો પ્રાણવાયુ છે. યે બાત હોતી હૈ સાહેબ. કે કોઈને તો એમ લાગે કે કવિ રમત કરી ગયા, પણ એ બિચારો કઈ રીતે આ કવિતાઓ લખે છે એની એક આખી વાત. બહુ સુંદર ગઝલ એમણે વાંચી. મને સંતોષ નથી થયો જવાહરભાઈ, મને હજી ઈચ્છા છે કે આટલા સરસ મજાના શેર તમારી પાસે હોય તો તમારી પાસેથી બીજી ગઝલ અમારે સાંભળવી જ જોઈએ. પુનઃ વિનંતી કરું છું જવાહરભાઈ, પ્લીઝ આવો અને પેલી દમદાર તમારી અમારી બહુ ગમતી ગઝલ છે દશે દિશાઓ વાળી, એ તો ચોક્કસ સંભળાવો. પ્લીઝ જવાહરભાઈ કમ. આજે મેં મડિયા સાહેબને પસંદ એવી જ ગઝલો સિલેક્ટ કરી છે, અને આ પણ એમની એક ખૂબ જ પ્રિય ગઝલ. અને આ ગઝલમાં મારો કશો પ્રયાસ નથી, એમને એમ મને પરમાત્માએ આપી છે. આ એક અવધૂત સૂફી કે યોગીની એક અજબની અવસ્થાની મસ્તી છે કે દશે દિશાઓ સ્વયં આસપાસ ચાલે છે, દશે દિશાઓ સ્વયં આસપાસ ચાલે છે, શરૂ થયો નથી તો પણ પ્રવાસ ચાલે છે, શરૂ થયો નથી તો પણ પ્રવાસ ચાલે છે. ને શેર છે કે કશે પહોંચવાનો ક્યાં પ્રયાસ ચાલે છે. મળ્યાને કહેલું મંઝિલ છે બધી બકવાસ છે, જેની આજુબાજુ બ્રહ્માંડ ફરતું હોય ને જવાનું ક્યાં હોય, કશે પહોંચવાનો ક્યાં પ્રયાસ ચાલે છે, અહીં ગતિ જ છે વૈભવ વિલાસ ચાલે છે, અહીં ગતિ જ છે વૈભવ વિલાસ ચાલે છે. ને શેર છે કે કોઈનું આવવું નહીં આવવું, જવું ન જવું, કોઈનું આવવું નહીં આવવું, જવું ન જવું, અમસ્તો આંખમાં ઉઘાડવાસ ચાલે છે, અમસ્તો આંખમાં ઉઘાડવાસ ચાલે છે. ને શેર સાંભળજો કે દશે દિશામાં સતત એક સામટી જ સફર, સાઇમલ્ટેનિયસ એન્ડ કોન્સ્ટન્ટ જર્ની ઇન્ટુ ઇન્ફિનિટી, દશે દિશામાં સતત એક સામટી જ સફર,
અને હું એ ન જાણું કે શ્વાસ ચાલે છે, અને હું એ ન જાણું કે શ્વાસ ચાલે છે. ને છેલ્લો શેર છે કે અટકવું એ ગતિનું જ કોઈ રૂપ હશે, અટકવું એ ગતિનું જ કોઈ રૂપ હશે. હું સાવ સ્થિર છું, મારામાં રાસ ચાલે છે. હું સાવ સ્થિર છું, મારામાં રાસ ચાલે છે. નમસ્તે. આ અવધૂતિ ગઝલ સાંભળીને સાહેબ, હું અત્યારે મેં એમની પાસેથી અનેક વાર સાંભળી છે, પણ તમે બધાએ નોંધ્યું હશે કે જે એમણે પહેલી ગઝલ વાંચી અને બીજી ગઝલ વાંચી, બંનેમાં એમનો ટોન જોયો હશે. પણ બીજી ગઝલમાં જ્યારે આવ્યા ત્યારે પૂર્ણ જાણે ગઝલના સરહદની અંદર આવીને પછી એમણે ગઝલ પાઠ શરૂ કર્યો, તો એમનો જે અવાજ હતો, એમનો જે મુખભાવ હતા અને એમનો જે શબ્દ પહોંચતો હતો આપણા સુધી, એ કેટલો બારીકીથી એમને પહોંચાડવો હતો ને પહોંચ્યો, અને છતાં એમને કેવું હતું કે કશે પહોંચવાનો ક્યાં પ્રયાસ ચાલે છે. ઓ માય ગોડ, એટલે કેટલું સહજ હોવું જોઈએ માણસનું. અહીં ગતિ જ છે, વૈભવ વિલાસ ચાલે છે. અને આ આખી ગઝલ હું તો એમ કહું છું કે જે ગુજરાતી લવર્સ હોય એ લોકો આ મુખપાઠ કરવા જેવી છે. એમાં છેલ્લો શેર તો એટલો એટલો બધો અદભુત શેર લખ્યો છે વ્યક્તિએ કે અટકવું એ ગતિનું જ કોઈ રૂપ હશે. સાહેબ, કવિની કલ્પના જુઓ, અને એટલું સુંદર પ્રતીક છે કે અટકવું એ ગતિનું જ કોઈ રૂપ હશે. હું સાવ સ્થિર છું, મારામાં રાસ ચાલે છે. સાહેબ, આ જે આ કવિ જે લઈ આવે છે અદભુત સૃષ્ટિમાં, આપણે લઈ જાય, ડૂબકી મારીને બહાર લઈ આવે, અને આપણે ખબર ન પડે કે આપણે કેવી અદભુત અનુભૂતિ કરી ચુક્યા છીએ. સાહેબ, બધાને અનુભૂતિ થતી નથી, પણ જયારે કવિઓ આવું કરાવે ને ત્યારે એક ક્ષણ માટે તમે દિવ્ય લોકમાં પહોંચીને પાછા આવો છો. આ દિવ્યતાની અનુભૂતિ એ જ આ ગઝલની અનુભૂતિ છે, એ જ આ કવિતાની અનુભૂતિ છે, અને એટલા માટે જ આપણે વારંવાર એને સાંભળતા હોઈએ છીએ. જવાહરભાઈની આ અદભુત ગઝલને વંદન કરીને આપણે આગળ ચાલીએ છીએ, અને હવે ફરીથી નાટ્ય કલાકાર પાસે પહોંચીએ છીએ. કાંતિબીને ફરીથી સલામ કરીએ છીએ. કાંતિબીને એક નાનકડી વાત કરીને પાછી આગળ ચાલીશ કે એ ટાઈમે કાંતિભાઈએ, મેં જેમ કહ્યું એમ, બેકસ્ટેજના કલાકારોને એમણે બહુ પ્રોત્સાહન આપેલું. એમાં હરીશભાઈની એક ખાસ કિસ્સો કહું છું. આજે કહેતા કહેતા આપણે રડી પડેલા કે મુકેશ, ત્યારે હું એક બીજા કોઈ નાટક મેમની સાથે સંકળાયેલો. એ નાટક અમદાવાદમાં અમે રજૂ કર્યું, એ નાટક ફ્લોપ ગયું. હું બેકસ્ટેજનું કામ કરતો હતો એટલે મારું તો ઘર એના પર ચાલતું હતું. નાટક ફ્લોપ ગયું એટલે હું તો એકદમ બેકાર થઈ ગયો. પણ પછી હું તો પહોંચી ગયો આતમની ઓઝલમાં રાખવાનો સેટ છે અને બેકસ્ટેજ પર પહોંચી ગયો. એમણે મને બોલાવ્યો નહોતો કે તું આવ, તારું કામ છે, કારણ કે એ તો બીજા નાટકમાં હતો, પણ તોય હું પહોંચી ગયો. એમણે મને જેવો જોયો એવો મને એમણે કામ કરવા દીધું, અને હું કામ કરું કે ન કરું મારા માટે દરેક નાટકમાંથી મારું કવર આવવા માંડ્યું અને મારું ઘર ચાલવા માંડ્યું. આ કાંતિ મળ્યા છે સાહેબ, જેણે આવા તો અનેક કલાકારોના ઘર ચલાવી રાખ્યા છે, અને ક્યારેય કોઈ એની બૂમરેંગ કરી નથી, ક્યારેય બૂમબરાડા પાડ્યા નથી. એમને યાદ કરીને, વંદન કરીને હવે એકોક્તિ પાસે પહોંચીએ છીએ. અને હું સેજલ પોંડા, જે સરસ મજાના લેખિકા છે, મિડડે માં આપણે વાંચતા હશો, એ સરસ નાટકો લખે છે અને એ ભજવે પણ છે. તો આવી ત્રિવિધ જે એમની પાસે જે છે પ્રતિભા છે, એમને વિનંતી કરીશ કે પન્ના ધાવ નામની એક સરસ મજાની એકોક્તિ રજૂ કરે. સેજલ પોંડા, જેઓ મુંબઈમાં રહે છે. અમારા રાણા ઉદયસિંહ, મારો આખો ઉદયસિંહની પાછળ જાય, એમના માટેના મીઠું કરવાનું, ગીત ગાઈને એમને જગાડવાના, એમને નવડાવવાના, એમના વસ્ત્રો આભૂષણો રમકડાનું ધ્યાન રાખવાનું. મારા રાણા મારી પાસે જ રહે, મારી પાસે જ જમે ને મારી પાસે જ સૂએ. અરે, રાજકુટુંબનું કોઈ બોલાવા આવે ને તોય ન જાય ને, ભલે હું ગમે તે કુળની હોઉં, પણ આખરે માં જ કહેવાઉં ને. હા, મારા રાણા મને માં કહીને જ બોલાવે છે. અરે, 6 વર્ષનું બાળક જેની પાસે રહે એને જ માં કહે ને. હા, મારા રાણા ઉદયસિંહના માતા કરુણાવતીનું હમણાં જ મૃત્યુ થયું છે. આમ તો ચિત્તોડની ગાદી વિક્રમાદિત્ય આવ્યો છે,
પણ એ સાવ નકામું, કઈ કામ જ ના કરે. એટલે મારા રાણાને ગાદી મળી છે, પણ એ હજી નાના છે ને, એટલે એની જગ્યાએ વનવીરને રાખ્યો છે રાજા તરીકે. પણ કોણ જાણે કેમ મને આ દાસી પુત્ર વનવીર પર જરાય ભરોસો નથી. ને મારા રાણા, મારા રાણા તો ભવિષ્યના ચિત્તોડના રાજા કહેવાય. આ કઈ નાની જવાબદારી નથી, હું ભવિષ્યના રાજાને મોટો કરી રહી છું. ને મારા રાણા તો બાપ્યા રાવણના સિસોદિયા કુળના, ને હું રજપૂતાણી. સિસોદિયા કુળની સેવા તો અમારા લોહીમાં વહે. ને આ મારો પેટનો જણ્યો ચંદન, રાણા જેવડો જ. એક તરફ મહેલમાં રાણાનો જન્મ, ને અહીંયા મારા ચંદનનો જન્મ. મારો પેટનો જણ્યો મને વાલો તો હોય જ ને, પણ એક રાતે એવું થયું કે ચંદને દૂધ માગ્યું, ને દૂધ ઓછું હતું. હવે મારા રાણાને તો રોજ રાત્રે દૂધ પીવા જોઈએ, હવે રાણાનું દૂધ હું ચંદનને તો ન આપી શકું ને. ચંદન તો ખૂબ રોયો, તે મેં એને સમજાવીને સુડાવી દીધો, ને તરત રાણાએ દૂધ માગ્યું. મારા ચંદનમાં જરા તરા કચાશ રહી જાય ને તો ચાલે, પણ મારા રાણામાં કોઈ કચાશ ન રાખી શકું હું. તો મારી સેવા લાજે, મારા ચંદનને તો મોટા થઈને એક કુટુંબને તારવાનું છે, જ્યારે મારા રાણાને, મારા રાણાને તો આખા ચિત્તોડના રખોપા કરવાના છે. મારા ચંદનમાં જરા તરા કચાશ ચાલે, પણ મારા રાણામાં મારાથી જરાય કચાશ ન રખાય. દેવી માના સોગંદ, હમણાં એક ખબર આવ્યા છે, રાજ પરિવારનો વાળંદ ખબર લઈને આવ્યો છે. હા, મારા રાણા જમી લે ને, પછી વાળંદ રોજ એનો થાળ ઉપાડવા આવે. તે આજે થાળ ઉપાડવાની જગ્યાએ આ વાળંદ મારા રાણાને પ્રેમ ભરી નજરે જોયા જ કરે, ને ક્યારે નહીં ને આજે જ મારા રાણાને જોયા કરે. તે મારાથી રહેવાયું નહીં, ને મેં પૂછ્યું, શું જુઓ છો, છોકરાને ઘરે લઈ જવો છે? ને વાળંદે લાંબો નિસાસો નાખ્યો, તે મને શંકા ગઈ. ને મેં પૂછ્યું, શું થયું, બધું ઠીક તો છે ને? ને વાળંદે માંડીને વાત કરી. સત્તા બળી, તે મુઆ વનવીરની મતી બગડી છે. પહેલા વિક્રમાદિત્યને, ને પછી મારા રાણાને મારી નાખે તો કાયમનો રાજા બની જાય ને. તે વનવીરે એક યોજના ઘડી છે, પહેલા વિક્રમાદિત્યને મારશે, ને પછી મારા રાણાને મારવા આવશે. હું મારા રાણાને કોઈને નહીં સોંપું, ક્યારે નહીં સોંપું. પણ વનવીર આમ ખુલ્લી તલવારે ધસમસતો આવીને મારા રાણાને, ના, હે દેવી માં, હું શું કરું? મારા રાણા વિશે આવા ખબર મળ્યા હોય અને હું એના રખોપા ના કરી શકું તો મારી સેવા લાજે. હે દેવી માં, મને કોઈ ઉપાય બતાડ. હવે મારા રાણાનું ભવિષ્ય જાણે મારા હાથમાં હતું, ને મને એક ઉપાય સૂજ્યો. દેવીમાં આવા દિવસો કોઈને ન બતાડે. મેં વાળંદને બોલાવ્યો, એક મોટા ટોપલામાં મારા રાણાને બેસાડ્યા, એને ફળ અને ફૂલથી ઢાંકી દીધા. ટોપલો વાળંદને માથે ચડાવી અને બીસને કિનારે રવાના કર્યો. મેં મારા રાણાને કોઈને ખબર ન પડે ને એ રીતે ટોપલામાં બેસાડ્યો, ને મનોમન દેવી માને પ્રાર્થના કરી કે હે દેવી માં, હવે મારા રાણાના રખોપા તારે શિરે. હવે મારા જીવનની સૌથી કપરી પળો આવી ગઈ હતી. મેં મારા ચંદનને રાણા ઉદેસીના કપડા, હાર અને આભૂષણો પહેરાવ્યા. કપાળે તિલક કર્યું. કેવો રૂપાળો લાગતો હતો મારો ચંદન, રાજકુમાર જેવો. એક માં થઈને હું મારા દીકરાની હત્યાની તૈયારીઓ કરી રહી હતી. કેટલો
કેટલો ભોળો ચહેરો છે મારા ચંદનનો. આ વનવીર આવે એ પહેલા હું મારા ચંદનને લઈને ભાગી જાઉં તો? ના ના, તો વનવીર મારા ઉદયસિંહને તરત શોધી લેશે. પણ તો પછી એમાં મારા ઊંઘમાં પોઢેલા હાલડું ગાયને સુડાવી દીધેલા મલકાતા મારા ચંદનનો શોવાક. એજ કેણે ધાવની કુખે જન્મ લીધો છે. એજ કે એ અને રાણા ઉંમર અને દેખાવમાં સરખા છે. શું ખબર, કદાચ ઈશ્વરે મારા ચંદનનું બલિદાન લેવા માટે જ એને જન્મ આપ્યો હોય. એક માં તરીકે આજે મેં મારા ચંદનને ચુંબનોથી નવડાવી દીધો. માં થઈને હું મારા દીકરાની હત્યા હું મારા આંસુ ન રોકી શકી. ના ના, આ વનવીર ગમે તે સમય આવી જશે ને એને મારા ચહેરા પરથી કોઈ શંકા ગઈ તો? ના ના, તો તમારા ચંદનનું બલિદાન એળે જાય. ને ત્યાં જ વિક્રમાદિત્યની હત્યાના સમાચાર આવ્યા ને ઘડી બે ઘડી માં તો ધસી આવ્યો મારા ચંદનનો એ કાળ. ખુલ્લી તલવારે ત્રાટુક્યો, ક્યાં છે રાણા ઉદયસિંહ? ને મેં રાણા ઉદયસિંહના પલંગમાં હાલડું ગાયને સુડાવી દીધેલા મારા ચંદનને બતાડી દીધો. ને હે દેવી માં, વનવીરની તલવાર મારા ચંદનના લોહીથી ખરડાઈ ગઈ. એ આઘાતને મારી ભીતર સમાવીને હું બારણાની બાર શાખ જાલીને એમ જ ઊભી રહી. વનવીરના ગયા બાદ હું મારા ચંદનના દેહ પાસે આવી, હાથ મેલીને રોઈ પડી. મને ક્ષમા કરજે મારા દીકરા, લાખો લોકોની ઈશ્વરે સોંપેલી અમાનતનું જતન કરવા તારું બલિદાન લેવાયું છે. પછી હું બીસને કિનારે ગઈ. ત્યાં મારા ચંદનના દેહ માટે ચંદન કાસ્ટ પણ નહોતા. મારા રાણા તો મને જોઈને વળગી પડ્યા. એને ક્યાં ખબર હતી કે મારો ચંદન. રાણાને લઈને હું ક્યાં ક્યાં ભટકી, જીવની જેમ એમનું જતન કર્યું. વનવીરના ભયથી કોઈ આશરો આપવા તૈયાર નહીં. છેવટે અમને કમલનેરમાં આશ્રય મળ્યો. મારા રાણાને એના અધિકારની ગાદી મળે એ જ વિચારે આજે જ્યારે યુવાન ખંતીલા ઉદયસિંહને જોઉં છું ને, ત્યારે એમાં મને મારા ચંદનનો હસતો ચહેરો દેખાય છે. ને મારો ચંદન મને કહી રહ્યો છે, માં તારા બધા સ્વપ્નો પૂરા થશે, હું છું ને તારી સાથે. તારો ચંદન. આભાર. ઓહો, ક્યા બાત હે, ખૂબ સુંદર સેજલની રજૂઆત, બહુ સ્પષ્ટ ઉચ્ચારો, ભાવવાહી અવાજ અને મનોજ્ઞા દેસાઈ જે બહુ જ સારા કવયત્રી રહ્યા અને એ બહુ નેચર લેવર પણ રહ્યા, જેમને આકાશમાં બહુ મોટો રસ હતો, જેમણે અમને એકવાર આકાશ દર્શન કરાવેલું એ મનોજ્ઞાબેનની આકૃતિને સેજલે. અને મને વિચારે ક્યાર આપણા જીવનમાં આવી કેટકેટલી સ્ત્રીઓ અને પૂર્વ જન્મમાં અને આપણા પૂર્વ કાળમાં કેટલી કેટલી સ્ત્રીઓ કેટલા કેટલા બલિદાનો આપ્યા છે, ત્યારે આપણી આ સંસ્કૃતિ ઉભી રહી છે. સાહેબ, એકચ્યુઅલી આ સંસ્કૃતિના ઉભા રહેવામાં આપણે જે બહુ ગૌરવ કરીએ છીએ એમાં આપણે સ્ત્રીનું ગૌરવ કરવાનું ચૂકી ન જઈએ, એટલા માટે એક માત્ર દિવસ કાફી નથી. રોજ સવારે આપણી મમ્મી બેન પત્ની ભાઈ જે પણ છે આપણા સ્ત્રીપાત્રો આપણી આજુબાજુ, એની ખરેખર રક્ષા કરવી જોઈએ અને એને વંદન કરવા જોઈએ અને એને સન્માનવી જોઈએ.
તો જ આ કૃતિ અને એનું હાર્દ આપણા સુધી પહોંચ્યું કહેવાય. હું એવું માનું છું કે કૃતિ માત્ર આપણા માટે કૃતિ તરીકે નથી આવતી, જો એનાથી આપણા જીવનમાં થોડી પણ સુવાસ આવતી હોય, યાર તમે અત્તરવાળાની દુકાનમાં જાઓ ને, ખાલી કશું ના કરો ને, ખાલી એની દુકાનમાં બે ચાર વખત પાંચ મિનિટ ઉભા રહો, ભાવ પૂછીને પારો ને, તોય તમારું શર્ટ છે ને એમાંથી અત્તરની સુવાસ આવે. તો અત્તર જેવું અત્તર પણ જો આપણને સુવાસિત કરી જતું હોય, તો આ આપણી જે કૃતિઓ છે એ આપણને સુવાસિત ન કરતી હોય તો કદાચ સમજવું કે મારામાં કઈ ખોટ છે. અધરવાઇઝ આ કેટલી સંવેદનશીલ કૃતિ છે. તો અને આવા સંવેદનશીલ નાટકોની કથા પણ કાંતિભાઈએ કરી. અમે બરફના પંખી નામનું નાટક લીધું. અમે કાંતિભાઈ કવિતાના એટલા બધા પ્રેમી કે એમના જે ટાઇટલો હતા ને એ પણ કવિતાની પંક્તિઓના. જો ને આતમને ઓજલમાં રાખમાં, આમ તો પેલું ગીત છે પૂજારી તારા આતમને ઓજલમાં રાખમાં, એ ગીત પરથી, અથવા તો અમે બરફના પંખી, એ અમે બરફના પંખી પરનું ટાઇટલ ગીત અનિલ જોશીનું કેટલું સરસ છે, અમે બરફના પંખી રે ભાઈ ટૌકે ટૌકે પીગળ્યા. તો કાંતિભાઈ તો કવિતાના એવા લવર કે પોતાના નાટકોના નામ સુધા કવિતાની પંક્તિ પરથી રાખતા. આજે તો નામ પણ કેવા રાખે છે આપણે કેવું નથી, લોકો સારું નામ રાખતા પણ ગભરાય છે કે નાટક નહીં ચાલે. એ જમાનામાં કાંતિભાઈ આવા કાવ્યાત્મક નામો રાખેલા. તો એ કાંતિભાઈની સાથે જેણે ખૂબ બહોળો પ્રવાસ કર્યો, નાટકનો પ્રવાસ કહું છું, અને કલમ ચલાવી અને સ્ટેજ ઉપર બંને મિત્રતાની અજોડ જોડ કહેવાય, અને બંને સરસ નાટકો એવા અમારા વડીલ પ્રિય મિત્ર ને જેણે ગુજરાતી નાટ્ય ક્ષેત્રે પોતાનું અમર યોગદાન આપી ચક્યા છે એવા શ્રી પ્રવીણ સોલંકીને મેં વિનંતી કરું કે પ્રવીણભાઈ આવે અને એમની વાત કરે. પ્રવીણભાઈ સોલંકી પ્લીઝ કમ. ગુજરાતીમાં જેણે અનેક નાટકો લખ્યા છે, ગુજરાતી રંગભૂમિ પર એક ડોન મશહૂર હતો. કોણ હતો એ ડોન? કાંતિમણિયા. જી હા, અમે લોકો કાંતિમણિયાને ડોન તરીકે પણ ઓળખતા. જુદા જુદા માણસો કાંતિભાઈને જુદી જુદી ઓળખતા. કોઈ એને જિદ્દી કહેતા, કોઈ એને જક્કી કહેતા, કોઈ એને ગુમાની કહેતા, કોઈ એને અભિમાની કહેતા. જાત જાતના નામો કાંતિભાઈ માટે પડ્યા. પણ મિત્રો, અમે સૌ અને બધા જ એક વાતે સહેમત હતા કે કાંતિભાઈ જેવો ખુમારીવાળો માણસ અને ખેલદિલ માણસ બીજો કોઈ નહોતો. મિત્રો, એને ખેલદિલનો એક દાખલો આપું. મારું એક નાટક ભીતર સાત સમંદર, કાંતિભાઈનું નાટક નહોતું, નાટ્ય સંપદાનું નહોતું, બીજાનું હતું, પણ મેં એને ખાસ જોવા માટે ઇન્વાઇટ કર્યા. કાંતિભાઈએ જ્યારે છેલ્લો સીન જોયો, છેલ્લા સીનના સંવાદો સાંભળ્યા અને પડદો પડે ત્યારે પોતે સભાગૃહમાં ઊભા થઈને તાળીઓ પાડવા માંડ્યા. જી હા, અને તાળીઓ પાડીને પછી એ બેકસ્ટેજમાં આવ્યા. મારી પીઠ થાબડી કે પ્રવીણ ખરેખર તે ઉત્તમ સંવાદ લખ્યો છે. એમાં સંવાદો તો લખ્યા જ, પણ એમાં જે છેલ્લો તે સીન લખ્યો છે એ પ્રવીણ સોલંકી બ્રાન્ડ સીન હતો. આપણી તો સાહેબ છાતી ગદગદ કરી ગઈ. તો એ સંવાદ શું હતો? એ સંવાદ નાટકમાં બોલ્યા હતા અરવિંદ જોશી. જી, અરવિંદ જોશી હીરો હતા. એ સંવાદ આજે હું તમને વાંચી સંભળાવું છું, પણ પૂર્વ ભૂમિકા રૂપે એક પાંચ લીટીમાં હું આપને જણાવું કે હીરો હિરોઈન ઈશ્વરે એને અપાર દુઃખ આપ્યા. એટલા બધા દુઃખો, એટલી બધી ગેરસમજણો, એટલી બધી આંટી ગુટીઓમાંથી એ પસાર થયા કે બંને જુદા પડી ગયા. અને જેવા જુદા પડ્યા અને જેમ સમય જતો ગયો, એમ બંનેને પોતપોતાની ભૂલ સમજાણી. એમને સમજાણું કે સંજોગો વિલન હતા, બીજું કોઈ વિલન નહોતો. બંને જણા મળે છે, સાથે એકરાર કરે છે એકબીજાની ભૂલોનો, અને પછી નક્કી કરે છે કે ઈશ્વર ગમે એટલો પડકાર આપણને કરે, આપણે એને ઝીલીશું. અને એ પડકાર રૂપના સંવાદો, એ છેલ્લો સંવાદ જે અરવિંદ જોશી બોલે છે, જે હું આપની સમક્ષ વાંચી સંભળાવું છું. રડ નહીં સોના, રડ નહીં. આ આંસુ જ આપણા અસ્તિત્વની ઓળખાણ છે. એ આંસુ જ નહીં રહે તો આપણને ઓળખશે કોણ? અરે, દુઃખની ચરમ સીમા પાવીને આપણે જીવતા છીએ. અરે, જીવતા છીએ એટલું જ નહીં, એકબીજાના છીએ. એ જ આપણો વિજય છે સોના, એ જ આપણો વિજય છે. અરે કઠોર નિષ્ઠુર જગનિયંતા, તું ઘડામાં તિરાડ પાડી શકીશ, જળમાં નહીં.
તું આઈના ફોડી શકીશ પ્રતિબિંબો નહીં, તું શ્વાસ તોડી શકીશ સ્નેહના તાતણા દઈ. અરે નહીં નમાવી શકે માણસને તું ક્યારેય ક્યારેય નહીં નમાવી શકે. કેમ કે માણસ છે તો તારું અસ્તિત્વ છે. માણસની તાકાત એ છે કે જળ પથ્થરને પણ ભગવાન બનાવી શકે છે. જ્યારે તારી તારી એ નબળાઈ છે કે તું માણસ જેવા માણસને પણ માણસ નથી બનાવી શકતો. એ તો અમારે જ બનવું પડે છે અને એ જ ભગવાન તારો પરાજય છે. એટલે જ હવે એક માણસ બીજા માણસને મળે છે ત્યારે નથી પૂછતો કે તમે ભગવાનમાં માનો છો. પણ એક ઈશ્વર બીજા ઈશ્વરને મળે છે ત્યારે પૂછે છે કે તમે માણસમાં માનો છો. આવ સોના, આવ આપણે હાથમાં હાથ રાખીને ઈશ્વરને કહી દઈએ કે હું જો હાથ ફેલાવું તો તારી ખુદાઈ કંઈ દૂર નથી, પણ હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. થેન્ક યુ. વાહ વાહ વાહ. એટલે ખેલ દિલી ને કુમારીના કાંતિભાઈનો આ સુંદર ડાયલોગ સાથે પ્રવીણભાઈએ કેટલીક સુંદર ક્ષણો જીવંત કરી નાખી. અને મિત્રો, મારી સામે કેટલાક અદભુત લોકોએ કોમેન્ટ્સ લખી છે. આમ તો બહુ જ લોકોએ પ્રેમ આપ્યો છે, પણ એમાં એક બે જણા એવી સરસ કોમેન્ટ લખી છે. ઉપેન્દ્રભાઈ એક એવી કોમેન્ટ લખી છે કે અત્યારે મને એવું ફીલ થયું કે જાણે ભવન્સના કલ્ચરલ સેન્ટરમાં જ હું બેઠો છું અને ત્યાં બેસીને તમારી આ બધી વાતો સાંભળીને જાણે એ જ મજા કરી રહ્યો, એવી જ મજા અત્યારે આવી રહી છે. કેટલી સરસ વાત છે. અને આવી ખૂબ સરસ કોમેન્ટ્સ બધાની આવી રહી છે, બધાનો પ્રેમ મળી રહ્યો છે. મિત્રો, ફરીથી એકવાર વિનંતી કરું છું કે તમે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, બેલ બટન દબાવવાનું એ દબાવજો, અને જ્યારે જ્યારે ભવન્સ તમને આમંત્રણ આપે ત્યારે અમારી સાથે ચોક્કસ જોડાજો, કારણ કે તમારો પ્રેમ જ અમારા માટે મહત્વનો છે. અને આ પ્રેમ લઈને અમે આગળ વધવાના છીએ. આવતીકાલે પણ સરસ પ્રોગ્રામ થવાનો છે. કાલે પણ ચૂકતા નહીં અને પરમ દિવસે પણ ચૂકતા નહીં, કારણ કે 3 દિવસ આપણે મળ્યા મહોત્સવ ઉજવી રહ્યા છીએ અને 3 દિવસની મારી પૂરેપૂરી તૈયારી છે, બધા કલાકારોની પૂરી તૈયારી છે. સરસ વાતો આપણે પ્રવીણભાઈએ કરી કે હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. આ માણસની ખુમારી છે. ખલીલભાઈ એક શેર યાદ આવે છે મને ખુમારી પરનો કે ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી, હું મારી ટેવ છોડીને તને મળવા નહીં આવું. ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી, હું મારી ટેવ છોડીને તને મળવા નહીં આવું. કહે તો મારું આ માથું મૂકી દાવું હથેળી પર, પણ તું હાથ જોડીને તને મળવા નહીં. પણ ખુમારી છે સાહેબ. આપણે બધા ગુજરાતીઓ ખુમારીથી જીવવા વાળા માણસો છીએ. પણ તમે વિચાર કરો, એક એવી પરિસ્થિતિ તમને કહું કે દાખલા તરીકે આપણે કોઈ નાનકડા ગામમાં રહીએ છીએ, વર્ષોથી રહીએ છીએ, આપણી બાજુમાં આપણા બધા સગા વાળા રહે છે, આપણું ખેતર છે, સરસ જિંદગી જીવાય છે, પાદર છે, એક નાનકડું મંદિર છે, ત્યાં રોજ સાંજે જઈને બેસીએ છીએ. અને અચાનક એક દિવસ જાહેરાત થાય કે ભાઈ તમારે આ ગામ ખાલી કરવાનું છે, બધા ગામવાસીઓ છોડી જવાનું છે. અને આપણે પૂછીએ કેમ, શું કામ? તો કે સરકારનો આદેશ છે કે અહીંયા હવે ડેમ બનવાનો છે અને ડેમથી આ બધું પાણી ડૂબમાં જવાનું છે, એટલે તમારે ગામ છોડવાનું છે. હવે ગામ છોડવાનું જે દુઃખ છે ને સાહેબ, એ તો જેને ગામ છોડ્યું હોય ને એને ખબર પડે. એવી એક અદભુત અનુભૂતિની વાત પણ આજે થવાની છે. તો હું એવા એક મારા મિત્રને આમંત્રણ આપું છું, એ મિત્ર તમારી સમક્ષ એ ગીતની વાત કરવાના છે. પ્લીઝ કમ, એવા જ સરસ મજાના સંચાલક, સરસ મજાના કવિ, સરસ મજાના આયોજક જે બોરીવલીમાં જડુખો નામની સંસ્થામાં કલાકારોને બોલાવે છે, કવિઓને બોલાવે છે, એવા મિત્ર શ્રી સંજય પંડ્યાને વિનંતી કરું છું કે આવે અને કાવ્ય પાઠ કરે. શ્રી સંજય, 1989ની આસપાસનો કદાચ સમય હશે. કાંતિભાઈ મળ્યાને અંગત રીતે તો મળવાનું થયું નહોતું, પરંતુ અમે બરફના પંખી, નોખી માટીના નોખા માનવી એવા એમના નાટકો જોવાનો યોગ થયો હતો. એ દરમિયાન હિતેન દ્વારા સુરેશભાઈએ કાવ્ય સંપદાના પઠન માટેનું આમંત્રણ મોકલ્યું હતું, એટલે બંદા તૈયાર થઈને કાંદિવલીથી, એ વખતે કાંદિવલી નહીં, કદાચ સાંતાક્રુઝથી, સાંતાક્રુઝથી ટ્રેન પકડીને ચર્ચગેટ જવાનું નક્કી કર્યું. પણ ચર્ચગેટ તરફની ટ્રેનમાં કંઈક લોચા હતા એ દિવસે, એટલે 10 વાગ્યાનો પઠનનો સમય અને હું 9:55 બેક સ્ટેજમાં પહોંચ્યો. મોબાઈલનો યુગ તો હતો નહીં, એટલે સુરેશભાઈ અને કાંતિભાઈ બંને ગંભીર ચહેરે બેક સ્ટેજમાં ઊભા હતા. ત્યાં પહોંચીને મેં કહ્યું કે સોરી, હું થોડો મોડો પડ્યો. બંને કાંઈ ખાસ પ્રતિભાવ આપ્યા વગર મને દિશા ચીંધી કે હવે આપણે શરૂ કરશું 2-4 મિનિટમાં એમ. એ વખતે કાંતિભાઈને મળવાનો પહેલો અનુભવ, પહેલો પ્રસંગ.
એમને નાભીમાંથી આવતો હોય એવો એમનો અવાજ અને એમની કેટલીક લાક્ષણિક અદાઓ અત્યારે પણ યાદ છે. આજે એમની સ્મૃતિમાં કેટલીક રચનાઓ રજૂ કરવી છે ત્યારે મારી એક સદાબહાર રચના જેમાં ડૂબમાં જતા ગામની વાત છે. આપણે એક તરફ પ્રગતિની વાતો કરતા હોઈએ છીએ અને બીજી તરફ કેટલીક વસ્તુઓ આપણે ખોઈ બેસતા હોઈએ છીએ. ગામમાં જ્યારે નદીની ઉપર બંધ બંધાય ને ત્યારે એક વિકાસ તો થાય છે, પરંતુ સાથે સાથે એ ડૂબમાં જતું જે ગામ હોય એની વ્યથા, ત્યાંના લોકોની વ્યથા કેવી હોય છે એની કંઈક વાત મેં આ રચનામાં માંડી છે. કે ઓણની સાલે ઉખડી જાશું મૂળિયા સોતું આમ, ઓણની સાલે ઉખડી જાશું મૂળિયા સોતું આમ, હાયરે સખી ડૂબમાં જાશે નાનકું મારું ગામ. ને ફળિયામાં જ્યાં શ્વાસ લીધા હતા, સાત તાળીના દાવ દીધા હતા, એને ઓલ્યા વડની ડાળે હિંચકો બાંધી અંગમાં આખા વગડાના અસબાબ મૂક્યા હતા, આંખથી હવે અળગા થાશે સીમ દેરીને રામ, ઓણની સાલે ઉખડી જાશું મૂળિયા સોતું આમ. ને મોબ દિવાલો નળિયા તોરણ, મોબ દિવાલો નળિયા તોરણ, કેટલા દી હવે ઓરડો આંગણ, મોબ દિવાલો નળિયા તોરણ, કેટલા દી હવે ઓરડો આંગણ, આંગળીઓમાં ઓકળીઓમાં હેતથી મૂક્યું અણિયાળીએ રાતનું આંજણ, જોત જોતામાં ઓઝલ થશે હેત સિંચેલું ધામ, ઓણની સાલે ઉખડી જાશું મૂળિયા સોતું આમ. ને ડૂસકા ડૂમો આંખમાં પાણી મહેરા મણગ્યો સઘળું તાણી, ડૂસકા ડૂમો આંખમાં પાણી મહેરા મણગ્યો સઘળું તાણી, ને વાંઝણી મારી વેદનાઓને થોરના જેવા કોક મુકામે રોપશું હવે એ જ એંધાણી, સાવરે તૂટ્યા સાવરે ફૂટ્યા આયખાનો અંજામ, ઓણની સાલે ઉખડી જાશું મૂળિયા સોતું આમ, હાયરે સખી ડૂબમાં જાશે નાનકું મારું ગામ. તમે જુઓ સાહેબ, ગામ છે ને આપણું વતન, એ દરેકની અંદર ધબકતું હોય છે. બરાબર ધ્યાનથી જોજો તમે, એને ક્યારે ખબર પડે, હમણાં કોરોનામાં પણ ખબર પડી. મને વિચાર આવ્યો કે કોરોના થયો તો શહેરોમાંથી આટલા બધા જે શ્રમિક ભાઈ બહેનો ભાગ્યા અથવા ગયા પોતાને ગામ, શા માટે ગયા? તમે જરાક તો વિચાર કરો, કોઈક તો સાયકોલોજી હશે. સાહેબ વાત એ છે કે જ્યારે માણસ પરમ મુશ્કેલીમાં આવે છે ને ત્યારે એને ત્રણ વસ્તુ યાદ આવે છે. બરાબર યાદ રાખજો. બહુ મુશ્કેલી, ધારો કે એમ લાગે કે હવે મારું આ સારો કાળ નથી, યુદ્ધ કાળ છે કે આવો કોરોના કાળ કે કોઈ એવો મુશ્કેલ સમય છે, ત્યારે માણસ એમ થાય કે જો મારે જીવવું તો મારા પરિવારજનો સાથે જીવવું, એક. બીજું, મારે જીવવું અથવા તો મારે જવું ઉપર વતન, તો મારા વતનની માટીમાં જવું, મારે પરદેશમાં નથી મરવું, મારે બીજા ભૂમિમાં નથી મરવું. તો પોતાના મિત્રો, પોતાના સ્વજનો અને પોતાની ભૂમિ, આ ત્રણની વચ્ચે જ માણસને જીવવું અને મરવું ગમે છે. એનું મૂળ ત્યાં છે અને આ મૂળમાંથી બહાર જવું પડે ત્યારે બહુ જ અંદરના તાંતણાઓ ખેંચાતા હોય છે. ઓણની સાલે ઉખડી જાશું મળ્યા શું તું આમ, હાયરે સખી ડૂબમાં જશે નાનકું મારું ગામ. હમણાં એક ભાઈએ સરસ કોમેન્ટ લખી છે કે તમે હેરસ્ટાઈલના કારણે, તમે આજે કોરોનાને કારણે જે હેરસ્ટાઈલ બદલી છે એ સારી છે, પણ ભાઈ એમાં મારી મજબૂરી પણ છે, હું શું કરું? કારણ કે અત્યારે પણ જે ભાઈ છે આપણા બાર વર્ષ લોકો પાસે જવાતા મારી હિંમત ચાલતી નથી, અને આમ પણ તો એપોઇન્ટમેન્ટ લેવા માટે હજી 2 મહિના લાગે છે, અને ઘરમાં બીજું કોઈ કાપવા વાળું છે નહીં, હું કાપું તો ઉંદર જેવી સ્ટાઈલ થઈ જાય, એટલે આપણે જે છે આ સાથે ચલાવીશું. પણ મારી ગઝલના 2 શેર સંભળાવીને વાત આગળ ચલાવું છું. મારી ગઝલના 2 શેર કેટલાક લોકોએ ફરમાઈશ કરી છે તો સંભળાવી દઉં. કે પાન ખરોમાં પાન ખરે ને ઝાડનો આખો વાન ખરે ને ત્યારે સારું લાગી આવે, પાન ખરોમાં પાન ખરે ને ઝાડનો આખો વાન ખરે ને ત્યારે સારું લાગી આવે, જંગલને બાજીને બેઠું વાલકડું એકાંત ખરે ને ત્યારે સારું લાગી આવે. અને સાહેબ આ શેર સાંભળજો, કે વર્ષોથી પર્વત ચડનારા માણસની ચારે બાજુ હો ખાઈ ખાઈને ઊંડી ખીણો, એક જ ડગલું બાકી હો ને અંતે એનું ધ્યાન ચડે ત્યારે સારું લાગી આવે, અને સામેની ફૂટપાથ ઉપર સૂતા હો બાળક ભૂખ્યા પેટે આંસુ પીને ઊના શ્વાસે, ને સામેની ફૂટપાથે કોઈ હોટલ આલીશાન મળે ને ત્યારે સારું લાગી આવે, ને તમે હો મુશ્તાક તમારી તલવારો પર દુશ્મનને પડકારી લાવો રણની વચ્ચે, હાથ જરા સરકાવો પાછળ ને સાવજ ખાલી મ્યાન મળે ને
ત્યારે સાલું લાગી આવ્યું, પાન ખરે ને ઝાડનું આખું ત્યારે સાલું લાગી આવે. ક્યાં બાત હે, બહુ મજા. અને પછી શ્યામલ સૌગલે એમને બે મિત્રોએ અમારા કમ્પોઝ કરીને પછી બહુ સરસ રીતે ગાઈ તમને શેર કરી. મારી સાથે એક એવા પણ અત્યારે કલાકાર મિત્ર જે મોજૂદ છે જેમણે કાંતિ મળિયા સાથે ખૂબ સરસ કામ કર્યું. આમ પણ પોતે સ્વયં પ્રકાશિત છે. હું હું મીનાબેન પટેલની વાત કરું છું. મીના પટેલ ઉચ્ચ કક્ષાના અભિનેત્રી, એટલા જ કાવ્યના પ્રેમી. કાવ્ય વાંચનમાં પણ એમને એટલી બધી રસ રૂચિ કે ડોક્ટર સુરેશ દલાલ સાથે એમણે અનેક યાત્રાઓ કરી કાવ્ય, ખાસ કાવ્ય વાંચન માટે. અને અભિનયના અજવાળો તો એમણે પાથર્યા જ છે. એવા મીનાબેન આજે આપણી વચ્ચે આવ્યા છે, તો એમને વિનંતી કરીશ કે મીનાબેન એમની વાત રજૂ કરે. મિનલ પટેલ. નમસ્તે. મિનલ પટેલ, નીતા રામૈયાનું એક કાવ્ય રજૂ કરું છું. હું કહું તેમ કરો, હું કહું તેમ કરો, ક્યારેય નહીં તો આજે તો કરો. તમારી આંખોની ધારે ધાર કાઢતા આ શબ્દોને વાંચ્યા પછી હું કહું તેમ કરો, ક્યારેય નહીં તો આજે, વધુ નહીં તો ખાલી આ પાના ઉપર ડાકણનું પુલ્લિંગ કરો. ડાકઘર આસપાસ હોય તો ભલે રહ્યું, ક્ષણ એક માટે પરસેવો પાડો, પણ ગમે તેમ કરીને ડાકણનું પુલ્લિંગ કરો. એક લાજવાબ ઘર વિશે જવાબ આપો. વેશ્યા ઘર, તે સ્ત્રીનું ઘર કે પુરુષનું ઘર કે બંનેનું ઘર? કાયદાના થોથા ઉથલાવવાનું માંડી વાળો. વેશ્યા જો સ્ત્રી હોય તો તેની પાસે જનાર પુરુષને કોઈક નામ આપો. દામ આપીને કામ પતાવતા કામપંથીઓ માટે આ કરવા જેવું કામ છે. ગૃહિણી અને ગૃહપતિનું કાર્યક્ષેત્ર નક્કી કરો. છાપું વાંચ્યા પછી ચાના કપમાં વાવાઝોડું જોનાર પુરુષને કુકરમાં ભેગી થતી વરાળનું રહસ્ય સમજાવો, અને સમજાવો એને કે સ્ત્રીનું મગજ ક્યારેક ક્યારેક કુકર જેવું બની જાય જો અહીંયાની વરાળ ઠાલવવા જેવું પાત્ર એને ન મળે તો. આ પાત્ર એટલે કેવું પાત્ર એની વ્યાખ્યા આપો. જો પુરુષનું મંગળ ઈચ્છતી સ્ત્રી તેના નામનું સૂત્ર ગળે મીટતી હોય તો સ્ત્રીનું મંગળ ઈચ્છતા પુરુષના ગળામાં કયું સૂત્ર શોભે એની સવિસ્તર ચર્ચા કરી અને બંધ બેસતો જવાબ આપો. ક્યારે નહીં તો આજે તો આટલું કરો, વધુ નહીં તો ખાલી આ પાના ઉપર હું કહું તેમ કરો. મારા પપ્પા નીનુ મજુમદાર રચિત એટલે એમનું લખેલું અને એમનું સ્વરાંકન કરેલું એક ગીત રજૂ કરું છું. મારી કોટડીમાં સામાન ઘણો, મારી કોટડીમાં સામાન ઘણો, એક ખૂણે મારો પ્રેમ ભર્યો છે, એક ખૂણે અભિલાષા, એક ખૂણે ધિક્કાર ભર્યો છે, એકમાં ઘોર નિરાશા. બાળપણાની શેરી લઈ પેલી ભરી છે આખી ને આખી, યવનના કઈ બાગ બગીચા પ્રીતડીઓ વણ ચાખી. ભર્યો છે હાસ્ય ને રુદન સાથે ઝોળો સુખ દુઃખ તણો, મારી કોટડીમાં સામાન ઘણો, મારી કોટડીમાં સામાન ઘણો. પાર વિનાની ભૂલો પાડી છે કોઈ ના કઈ ઉપકારો, અધૂરા ભૂતની ખંડિત મૂર્તિ ભાવિના કંઈક ચિતારો. સર્જનનો ઇતિહાસ ભર્યો છે ભૂગોળ ખગોળ ભેળો, લેશ જગ્યા નહીં મુજ માટે ઉભરાયો છે વ્યર્થનો મેળો. બંધ અમારા દ્વારની પાછળ વધ્યો કોટી કોટી ગણો, મારી કોટડીમાં સામાન ઘણો, મારી કોટડીમાં સામાન ઘણો, મારી કોટડીમાં સામાન ઘણો. એટલે જુઓ, મીનાબેનની કવિતાનું સિલેક્શન પણ કેટલું અદભુત છે. પહેલું કાવ્ય તો કોઈ પણ પુરુષને પણ હચમચાવી નાખે એવું કાવ્ય છે, કારણ કે ડાકણનું પુરલિંગ કરો એ વાક્ય જ્યારે આવે છે ત્યારે આપણે થથરી જઈએ કે આ કેટલી મોટો કેટલો મોટો ચાપખો કવિત્રી અશ્વિની ધોંબળે માર્યો છે આપણને. અને પછી બીજી પણ સરસ લાઈન એમણે લખી છે એમાં કે પેલા કોફીના કપમાં ભેગી થતી વરાળની જ્યારે ચિંતા કરે છે પુરુષ, એને ખબર નથી પડતી કે કુકરની સીટીમાં જે વરાળ ભેગી થાય છે એને કેટલી તકલીફ હોય છે. સાહેબ, મને સૌથી વધારે હું જયારે સ્ત્રીઓ પાસે જોઉં છું
ત્યારે એમ થાય કે ઉનાળામાં જયારે આ બહેનો રાંધે છે આપણા માટે, ખાસ કરીને ઉનાળામાં, હા ઉનાળામાં તો આટલી કાળજાળ ગરમીમાં આપણે પંખા કે એસીમાં નથી બેસી શકતા, ત્યારે આપણી મમ્મી કે આપણી બહેન કે આપણી પત્ની ચૂલા પાસે ઉભરીને, ગેસ પાસે ઉભરીને 1-1.5 કલાક સુધી રાંધે છે. એના હાથ, એના શરીર, આ જે અગ્નિની પાસે ઉભરીને આપણા માટે જે શેકાય છે સાહેબ, એના માટે આપણી પાસે શબ્દો નથી. તો આ સમાજે તો હંમેશા સ્ત્રીનું ઋણી રહેવાનું છે અને એને હંમેશા આદર ને પ્રેમ આપવાનો છે. એમાંથી જે સમાજ ચૂકે છે ને, એ સમાજની પડતી થાય છે. સમાજની પડતી હંમેશા ત્યારે થાય જયારે સ્ત્રીનું સન્માન ચૂકે છે, મારે એવું લાગે છે. એટલે દરેક ઘરમાં સ્ત્રીની ઇજ્જત હોય, એનું સન્માન હોય અને એને પ્રેમ હોય. તો આ સરસ, અને મીરાબેની એક સરસ વાત પણ તમને કહું, મીરાબેને બહુ સરસ કવિતાઓ રજૂ કરી. મીરાબેના પર એમના પપ્પાનો પણ બહુ સરસ પ્રભાવ રહ્યો. મીરાબેન એમ કહેતા કે અમારા પપ્પા છે ને અમને ખૂબ સ્વતંત્રતા આપતા. અને પછી એમની નાનકડી વાત કરી કે અમે બધી બહેનપણીઓ જયારે વાતો કરીએ ત્યારે એમ કે તારા, એટલે બધી છોકરીઓ એમ કહેતી કે પપ્પા આવે ને એ પેલા બધી મસ્તી કરી લેવાની, પપ્પા આવે એ પેલા બધી વાતો કરી લેવાની. જો આ પપ્પાનો ડર હતો. મીરાબેન એમ કે છે કે અમે તો એવું કહેતા કે પપ્પા આવે પછી મસ્તી શરૂ કરી, પપ્પા આવે પછી ગીતો ગાય, પપ્પા આવે પછી આપણે ધમાલ શરૂ કરી. તો આ પપ્પાઓ આવા હોય કે જે બાળકોને ખૂબ સ્વતંત્ર આપે, સ્ત્રીને સ્વતંત્રતા આપે, તો જ આખું ઘર ખીલે અને આ ખીલેલું ઘર છે. આવો એવા એક બીજા સક્ષમ કલાકાર પાસે પહોંચ્યું છે. એ મિત્ર બહુ સરસ ગઝલો લખે છે, સરસ નાટકો લખે છે, નાટકોમાં ગીતો લખે છે, ફિલ્મોમાં ગીતો લખે છે. એ માણસ સંચાલન સરસ કરે છે, સરસ આયોજન કરે છે અને આ બધાની વચ્ચે પણ એક સંવેદનશીલ માણસ છે. અને એમ લખ્યું છે અને પછી રજૂ કરું એને, એ નાટક વિશે વાત કરશે. પણ મિત્ર કવિ દિલીપ રાવલની વાત કરી રહ્યો છું. દિલીપ રાવલ આમ પણ હેન્ડસમ છે અને આવું લખે છે કે વધસ્તંભ છું હું યાર તને નહીં ખબર પડે, એનો શેર છે. વધસ્તંભ છું હું યાર તને નહીં ખબર પડે, ખિલ્લા છે આર પાર તને નહીં ખબર પડે, પૂછ્યા કરે છે પ્રશ્ન સતત તુંય ખરી છે, કીધું ને એક વાર તને નહીં ખબર પડે. આપણે સાંભળીએ દિલીપ રાવલ. મળ્યા એમની સાથે ઘણા બધા સુખદ સંસ્મરણો સંકળાયેલા છે. એ પેડર રોડ રે નાલંદામાં અને હું રહું મહાલક્ષ્મી મંદિર પાસે, એટલે ઘણીવાર એમને ત્યાં આવરો જવરો રહેતો. પાછા એ કવિતાના પણ માણસ અને નાટકનો તો હાર્ડકોર જીવ, બંને વસ્તુ મારામાં થોડી ઘણી એ વખતે ઉત્પન્ન થઈ ચૂકી હતી, જન્મી ચૂકી હતી. એટલે મળ્યા બહુ સપોર્ટ કરે, ઘરે બોલાવે, નાટકોની વાતો કરે, કવિતાઓ સાંભળે. એક દિવસ મને કહે કે મારી પાસે થોડા પુસ્તકો છે, મારે તને આપવા છે, મારા વંચાઈ ગયા છે, તો આવીને લઈ જશે. લેન્ડલાઇન પર ફોન કર્યો એમણે, હું તો ગયો ચાલતો. નાલંદા પહોંચ્યો અને ફ્લેટમાં પહોંચ્યો, નીતિના ભાભીએ સરસ કોફી પીવડાવી, પછી કે ચાલ મારી સાથે. મને થયું આ પુસ્તકો નથી આપી રહ્યા, ક્યાં લઈ જાય છે. લિફ્ટમાં નીચે આવ્યા અને એમનું ગેરેજ હતું, એ ગેરેજમાં ગયા અને ગેરેજમાં મોટી મોટી બેગો ભરીને ચોપડાઓ પડ્યા હતા. મને કે આમાંથી તને જોઈએ બધા પુસ્તકો લઈ જા, જરાય સંકોચ રાખ્યા વગર. મેં પુસ્તકો સિલેક્ટ કર્યા, હવે એટલા બધા પુસ્તકો એમણે આપ્યા કે લઈને આવવા માટે મારી પાસે કોઈ સાધન પણ નહોતું, કોઈ થેલી નહોતી, કોઈ બેગ નહોતી. મને એમ કે 4-5 પુસ્તકો હશે. તો એમણે એક સરસ મજાની બેગ પણ મને આપી કે આ લઈ જા અને ટેક્સીમાં જજે, ચાલતો ના જતો પાછો. અને હું એ વખતે પોસાતી નહોતી, તો એ નાલંદાથી મારા ઘરે આટલા બધા પુસ્તકો લઈને ખુશ થઈને જાણે ખજાનો મળી ગયો એવી રીતે નવા નક્કોર પુસ્તકો લઈને ઘરે આવ્યો. મળ્યાની સાથે એક સરસ નાટક ઉપર હું કામ કરી રહ્યો હતો એઝ અ રાઇટર. લેકુરે ઉદંડ જાલી, મરાઠી નાટક, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન કદાચ રત્નાકર મતકરીનું આ નાટક હતું. એમને એ મારી પાસે લખાવ્યું હતું અને અમે ખૂબ એના પર કામ કરી રહ્યા હતા. અઢળક મિટિંગો કરી, એમના ઘરે હું જતો, ઓરિયન્ટ ક્લબમાં ચોપાટીની સામે, એમાં શરદ સ્મારતી સાથે, નીતિના ભાભીની સાથે અમે બેસતા, કલાકો ચર્ચા કરતા. એમને મ્યુઝિકલ કરવું હતું એ નાટક, યંગસ્ટર્સને લઈને, યંગ આર્ટિસ્ટોને લઈને, અને મેઇન રોલ પોતે કરે, નાટ્ય સંપદાનું બેનર. મારી પાસે લખાવતા હતા એટલા માટે કારણ કે નાટક નાટ્યકાર પણ ખરો અને કવિ પણ ખરો, એટલે મ્યુઝિકલ કરવું હતું એમને. લગભગ પહેલો અંક પણ તૈયાર થઈ ગયો હતો પણ એ વાત પછી અધૂરી જ રહી ગઈ. કાવ્ય સંપદાના નેજા હેઠળ NCPAમાં રવિવારની સવારે હાઉસફુલ ઓડિયન્સની વચ્ચે મને કવિ તરીકે એમણે રજૂ કર્યો, ત્યારે હું અને મારી સાથે પંકજ શાહ અને પ્રફુલ પંડ્યા અમે 3 જણા રજૂ થયા
અને ફ્રન્ટ રોમાં સુરેશ દલાલની સાથે બેઠેલા મળ્યાને આમ ઉછળી ઉછળીને દાદ આપતા જોયા છે, જે હજી પણ સ્મરણમાંથી જતા નથી. મોટે ભાગે મળ્યાની ઇમ્પ્રેશન આમ કડક સ્વભાવની, થોડા આકરા સ્વભાવની, ધીર ગંભીર પ્રકારના વ્યક્તિત્વની, પણ એમની સેન્સ ઓફ હ્યુમર પણ ગજબ હતી. એકવાર એમના ઘરેથી એ નહેરુ જઈ રહ્યા હતા અને ફોર્ચ્યુનેટલી હું પણ એમના ઘરે હતો, તો મને કે ચાલ તને ઉતારી દઉં છું મહાલક્ષ્મી. એમની ગાડીમાં બેઠો એમની બાજુમાં અને કેડબરી હાઉસનું જંકશન આવ્યું મહાલક્ષ્મી મંદિર પાસે, એ સિગ્નલ પાસે એમણે મને ઉતાર્યો. ઉતરીને કારનો દરવાજો બંધ કરીને આમ બારી પાસે જઈને મેં કીધું, મારાથી ભૂલમાં બોલાઈ ગયું, થેન્ક યુ કાંતિભાઈ. અને કે યો વેલકમ દિલીપભાઈ, એમ કહીને ગાડી મારી મૂકીને જતા રહ્યા. આવી સરસ હતી એમની સેન્સ ઓફ હ્યુમર. મળ્યા આજે ખૂબ યાદ આવે. શ્રી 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 કાંતિ મળ્યા, એમને શત શત નમન, લાખ લાખ વંદન. અને એમ કહી શકાય કે મળ્યા એટલે અમારા સૌને માટે તો જીવતી જાગતી સંસ્થા અને આગામી પેઢી માટે તો એક દંતકથા. યસ દિલીપ, તારી વાત બહુ સાચી છે, એક દંતકથા છે, પેઢીઓ માટે તો એ દ્રષ્ટાંત છે આપણા. અને પણ તમે તમે એક વસ્તુ ધ્યાન રાખજો કે તમે કલાકાર તરીકે ઉત્તમ હો તો લોકો તમને અમુક વર્ષો યાદ રાખશે, પણ તમે માણસ તરીકે પણ સાથે ઉત્તમ હો તો લોકો તમને સદીઓ સુધી યાદ રાખશે. એટલે આપણી સફર કલાકારથી મનુષ્યતા સુધીની છે અને ભૂલાય નહીં એવી વાત આપણે હંમેશા યાદ રાખવી જોઈએ. અત્યારે મારી પાસે એક એવા શાયરનું સ્મરણ થઈ રહ્યું છે કે જેણે એક એવા ડોક્ટરનું સ્મરણ થઈ રહ્યું છે રાધર, કે જેણે અનેક લોકોને જુદી રીતે સાજા કર્યા છે. આમ તો આપણામાં કહ્યું છે કે કામ એશ ક્રોધેશ રજોગુણ સમુદ્ભવ. જયારે ગીતામાં ભગવાને પૂછ્યું, ભગવાન અર્જુન ભગવાનને પૂછ્યું અર્જુને કે ભગવાન આ બધા પાપ શી રીતે થાય છે, આટલા બધા પાપ મનુષ્યની ઈચ્છા નથી તો પણ કેમ કરે છે, ત્યારે ભગવાને જવાબમાં એમ કહેલું કે કામ એશ ક્રોધ એશ રજુગુણ સમુદ્ભવ. કામ અને ક્રોધ આ બંને કારણે મનુષ્યનો પાપ થાય છે. એમાં કામના જે ભાવ છે, કામનો ભાવ, એને કારણે પાપ થાય છે. પણ કામ જો બરાબર હોય, વિકૃત ના હોય તો પાપ થતું નથી. તો આ કામ ભાવને સંયમિત કરવાનું અને એને ઉદ્દીપ્ત રાખવાનું જેણે કામ કર્યું છે, એવા એક ડોક્ટર અમારા બહુ સારા મિત્ર શ્રી પ્રકાશ કોઠારી, જેમના ઘરે અનેક શાયરોની મહેફિલો મળી અને શૈદા અશૂન્ય મરીઝ ઘાયલ બેફામ થી લઈને અનેક કૈલાસ પંડિત થી માંડીને અનેક અનેક શાયરોએ જે અનેક મહેફિલો કરી, તો જેના અનેક સ્મરણો જેની પાસે સચવાયેલા છે, એવા ડોક્ટર પ્રકાશ કોઠારી આજે આપણી સાથે જોડાયા છે. હું વિનંતી કરું છું પ્રકાશભાઈને કે પ્રકાશભાઈ આવો અને તમારી વાતો અને એ શાયરોમાંથી કોઈ તમારી ગમતી ગઝલ નઝમ સંભળાવો. શ્રી પ્રકાશ કોઠારી. પ્રવીણ સોલંકીનો ફોન આવ્યો કે ડોક્ટર, તમારે એ વખતના રંગભૂમિના ડોન અને તમારા મિત્ર કાંતિ મળ્યા વિશે થોડુંક વાત કરવાની છે. કાંતિભાઈએ જીવન જીવી જાણ્યું, એમ લાગે કે શૂન્ય પાલનપુરીનો આ મુક્તક કાંતિભાઈ માટે જ લખાયું હશે કે જીવન જીવી જાણ, નિરંતર મરવાનું છે યાદ ન કર, પુષ્પની સૌરભ માણી લે, ખરવાનું છે યાદ ન કર. નિડર માણસ, કોઈ વસ્તુથી ગભરાય નહીં કે મોતની તાકાત છી મારી શકે, જિંદગી તારો ઇશારો જોઈએ અને જેટલે ઊંચે જવું હું માનવી એટલા ઉન્નત વિચારો. પ્રેમી માણસ, ફંડામેન્ટલ્સ બહુ ક્લિયર, બિલકુલ માનનારા કે મોહબ્બત કો સમજના હૈ તો નાસે તો ખુદ મોહબ્બત કર. નાસે એટલે જે નસીહત આપે, ઉપદેશ આપે, કે મોહબ્બત કો સમજના હૈ તો નાસે તો ખુદ મોહબ્બત કર, કિનારે સે કભી અંદાજે તૂફાન નહીં હોતા. પ્રેમની પરિભાષા, એમની પ્રેમની ડેફિનેશન પણ બહુ સિમ્પલ, કે એક મિશ્રા હું મેં, એક મિશ્રા હું મેં, આપ ચાહે તો શેર બન જાય. કાંતિભાઈ શરાબના પણ શોખીન, પણ થોડી શરત સાથે પીએ. પેલી ઉમર ખયામની ધ્રુભાઈ છે ને કે જો સુરા પીવી જ હો તો શાનની સાથે પીઓ, કાં પ્રિયા કાં યાર બુદ્ધિમાનની સાથે પીઓ, ખૂબ પી ચકચૂર થઈ જગનો તમાશો ના બનો,
પીઓ, છાની પીઓ, પણ ભાનની સાથે પીઓ. એની એક સારા શેર હોય તો જ દાદ આપે, નહીં તો દાદ નહીં આપતા. એક શેર એ વખત સંભળાવવામાં, એમાં બે શબ્દ આવે છે, એક સુરૂર અને બીજો સાગર. સુરૂર એટલે નશો અને સાગર એટલે જે ગ્લાસમાં શરાબ ભરેલો હોય તો આપણે ચીયર્સ કરતા હોય ને એનો આખો ખ્યાલ છે. કે સુરૂરે મૈ કશી કી યે કૌન સી મંઝિલ હૈ સાખી, સુરૂરે મૈ કશી કી યે કૌન સી મંઝિલ હૈ સાખી, કે ખનક સાગર કી આવાઝે ખુદા માલૂમ હોતી હૈ. વાહ વાહ. કુમારી પણ એમની જ જેડ કુમારી વાળા માણસ, એક વખત ખોટા હોય તો પણ અડી જાય તો એ ખોટામાં પણ લડી લેનારો માણસ. કે વહા આના જાના તો સબકા રહા, વહા આના જાના તો સબકા રહા, લેકિન હમારા ના જાના ગજબ કા રહા. આ જાતની એમની ફિતરત. પર બેઠેલા હતા શૂન્યભાઈ, મનહર, મનરુદાસ, શરીફભાઈ, બધા ગઝલોની વાત ચાલતી હતી. એક વખત ચંદ્રકાંત બક્ષી કે મને બેઠા હતા એ વખતે, એ કે પાકું સંભળાવો. મેં કહ્યું પાકું એટલે શું? એટલે બક્ષીએ કીધું કે પાકું એટલે એમ કે કંઈ મજબૂત સંભળાવો. મેં આ ગઝલ મને યાદ આવી હતી એ વખતે જોશ મલિયાબાદીની, કે તું અગર શહેર કો નિકલે તો ઉજાલા હો જાય, માથે પે ડાલે હુએ સુરમઈ શાલ કા સીરા, બાલ ખોલે હુએ લગાએ સંદલ કા ટીકા, જો હસ્તી હુઈ તો સુબહ કો આ જાય જરા, બાકી કશ્મીર કે ફૂલો કો અચંબા હો જાય, તો અગર શહેર કો નિકલે તો ઉજાલા હો જાય, કે સુબહ કે રંગ ને બખ્શા યે મુખડા તુજકો, શામ કી આંચ ને સોંપા યે જુડા તુજકો, કભી પાસ સે દેખે જો હિમાલા તુજકો, ઇસ તેરે કદ કી કસમ ઓર ભી ઊંચા હો જાય, તો અગર શહેર કો નિકલે તો ઉજાલા હો જાય. છેલ્લે કહેશે કે શામ કે વક્ત અગર જો તું નદી પર બદલે પહેલું, ચલતા ફિરતા નજર આ જાય નદી પર યે જાદુ, ઓર મું જો અપના ગંગા મેં દેખ લે તું, નિધરે પાણી કા મઝા ઓર ભી મીઠા હો જાય, તું અગર શહેર કો નિકલે તો ઉજાલા હો જાય. પણ ટૂંકમાં કોઈ મને એમ કહે કે બે લીટી તમારે કહેવાની છે કાંતિ મળિયા માટે, તો શું કહો? મારે અહેમદ ફરાઝનો શેર ઉધાર લેવો પડે, કે ખરીદ સકતે તો જિંદગી દેકર ખરીદ લેતે ફરાઝ, ખરીદ સકતે તો જિંદગી દેકર ખરીદ લેતે ફરાઝ, લેકિન કુછ લોગ કિંમત સે નહીં કિસ્મત સે મિલા કરતે. થેન્ક યુ. ક્યા બાત હૈ, વાહ વાહ વાહ, કેવા સુંદર સુંદર શેર વાંચ્યા એમણે, ને શું યાદગીરી કરાવી દીધી. એટલે ગંગાનો શેર પણ કેટલો સરસ હતો. મને ગંગાના શેર પરથી એક મારો, એટલે મેં વાંચેલો એક બીજો શેર મને યાદ આવે છે, કે ગંગા પે નહા કે ઉન્હોને બાલ બાંધે, ગંગા કે તટ પર નહા કે ઉન્હોને બાલ બાંધે, હમને યહાં ખડે ખડે કિતને ખ્યાલ બાંધે. આ આ મજા છે. અને આ એમણે પેલા જે પૂર્વસૂર્યો યાદ કરે આપણા શૂન્યભાઈને વગેરે, એ વખતે બીજા પણ કવિ હતા, નાઝ માંગરોળી. હવે નાઝ માંગરોળી જે છે ને, એકવાર એને રજૂ કરતા જ્યોતિન્દ્ર દવે એમ કહ્યું કે હવે રજૂ થશે નાઝમાં ગરોળી, ત્યારે આખું ઓડિયન્સ ખડખડાટ હસી પડે. પણ એ નાઝ માંગરોળીનો એક તમને શેર કહું, જુઓ આજથી વર્ષો પહેલા લખાયેલો શેર છે સાહેબ, આજે કેટલો લાગુ પડે છે તમે બધા નક્કી કરીને કોમેન્ટ્સમાં લખજો. આઈ વોન્ટ યુ ઓલ ટુ રાઇટ કે આ શેર આજથી 60 વર્ષ પહેલા લખાયો છે પણ કેટલો રેલેવન્ટ છે અને કેટલો લાગુ પડે છે. તમે બધા કોમેન્ટ્સમાં લખજો કે હા લાગુ પડે છે. આ એટલા માટે પણ કહું છું કે તમે સબસ્ક્રાઇબ ના કર્યો તો કરજો, ભવંશની ચેનલને તમે લાઇક કરજો અને વગેરે અમારી સાથે જોડાયેલા રહેજો. અને બીજી એક વાત કે આ કોઈ પણ પ્રવૃત્તિ કરવા માટે બધી રીતનો સહયોગ જોઈએ મિત્રો, આર્થિક, સામાજિક અને બધી રીતના સહયોગમાં. તો જે રીતે સહયોગી થઈ શકાતું એ રીતે આપણે થઈશું. તો જ્ઞાન માંગણીનો શેર છે કે મારા ગડપણના સહારા મારા ઓ ભાવિ સપૂત, જોજો શેર જોજો સાહેબ, મારા ગડપણના સહારા મારા ઓ ભાવિ સપૂત, કા અધીરો થાય છે તુજને તો કઈ અગવડ નથી, 4 મહિના ઓર રહી જા તારી માના પેટમાં, આ મહિનાના બજેટમાં ખર્ચની સગવડ નથી. સાહેબ
ચાર મહિના ઓર રહી જા તારી માના પેટમાં, આ મહિનાના બજેટમાં ખર્ચની સગવડ નથી. આ નાદ માંગોડી 50 વર્ષ પહેલા શેર લખ્યો અને આપણે આજે પણ એટલો રેલેવન્ટ લાગે છે. કવિની આ જ મજા છે. મિત્રો, આપણે આગળ વધવું છે અને એવા સક્ષમ કલાકાર પાસે પહોંચીએ છીએ. ગુજરાતી તખતાનું જે ઉજળું નામ છે અથવા તો ગુજરાતી તખતાનું જે ગૌરવ છે, અદભુત નાટકો જેણે આપ્યા છે, સિરિયલો આપી છે, ફિલ્મોમાં કામ કર્યું છે, એવા સરિતાબેન જોશીને વિનંતી કરું છું કે સરિતાબેન આવે અને એમના સ્મરણો આપણી સાથે વાગોળે. સરિતાબેન જોશી. નમસ્કાર. સરિતા જોશી, ભવન કલ્ચર સેન્ટર અંધેરી. મળ્યા મહોત્સવ કાંતિભાઈની જન્મતિથિના નિમિત્તે આ મળ્યા મહોત્સવ આપણે કાંતિભાઈની યાદ કરી શકીએ એટલા માટે ભવન આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યું છે. ભારતીય વિદ્યાભવન તો વર્ષોથી કલાકારોને પણ પ્રોત્સાહન આપે છે અને પ્રેક્ષકોને આનંદ આપતો જ રહ્યો છે. અને આ આનંદનો પ્રસંગ એટલા માટે છે કે બધા પોતપોતાનો અભિનય પણ બતાવશે, કેટલા કાવ્યો વાંચશે. કાંતિભાઈ સાથેની મારી વાતો હું યાદ કરું તો 2 નાટકો મેં એમની સાથે કર્યા. ભારતીય વિદ્યાભવન ચોપાટીમાં ત્યારે જોજો મોરાના પડતા મારું પહેલું નાટક અધિમરસબાન સાથે હતું આ, અને કાંતિભાઈ પણ એમાં હતા. અરવિંદ ત્રિવેદી, ગિરીશ દેસાઈ, હું અને અજય કોઠારી, એન્ટ્રી સ્પેશિયાલિસ્ટ, અમે 5 કેરેક્ટરો મને યાદ છે. બા કાંતિભાઈ નોકરનો રોલ કરતા હતા જે મેઇન લીડ હતું, અને એ પછી એમાં સ્ત્રી પણ બને તો એમની જે ગળાની વાત ચાતુર્ય છે, એક પાતળો અવાજ, એટલો બધો એમાં સૂર થતો હતો કે અમે કલાકારો પણ સ્ટેજ પર હસતા હતા. પછી મેં એમની સાથે પડોરે પોપટ એમના દિગ્દર્શનમાં કર્યું, એ પણ ભવન સાથે જ કર્યું. ભવન સાથે તે વખતે કનૈયાલાલ મુનશી જીવતા હતા. અને આ બધા નાટકો સરસ રીતે મધુકર રાંદેરિયા હોય કે ચંદ્રવદન ભટ્ટ, આ બધા કલાકારો સાથે, દિગ્દર્શકો સાથે કામ કરવાની મજા તો આવે, પણ કાંતિભાઈ સાથે મને એ શીખવા મળ્યું કે અમે જ્યારે ટૂર પર જતા હતા, અમે બધા તાપી નદીમાં સાયકલ પર પણ જઈએ, તો એમના એક પોતાના અનુભવો એટલી સુંદર રીતે કલાકારોને સંભળાવતા કે આપણે એમાંથી કશું શીખવાનું મળતું. અને ઓલવેઝ થિયેટર, કવિતા એમનો વિષય રહેતો. એટલે 2 ભલે નાટકો મેં કર્યા હોય ને, એમના નાટકો ઘણા જોયા છે, પણ કાંતિભાઈનું ગુજરાતી રંગ ઉપર મોટું સ્થાન છે એ હંમેશા યાદ કરીને અમે કલાકારો, બધા જ કલાકારો, એમાં હું પણ, એમને બિરદાવીએ છીએ, એમને આદર આપીએ છીએ. આ 3 નામ છે, પ્રવીણ જોશી, કાંતિ મળિયા અને ઉપેન્દ્ર ત્રિવેદી, ને એના પછીનો પાર અરવિંદ જોશી, શૈલેષ દવે, રાજુ જોશી, અને એના પછીનો પાર સુરેશ રાજડા, આતિશ કાપડિયા, વિપુલ મહેતા, અને કંઈ કેટલા દિગ્દર્શકો સતત રંગભૂમિને વિકસાવતી રહી છે, એમાં એનો ફાળો છે ને, પ્રેક્ષકોનો મોટો ફાળો છે. એટલે આજે કાંતિ મળ્યા મહોત્સવની યાદ કરીને કાવ્ય સંપદાને આપણે આદરથી જોઈએ અને મજા કરીએ. થેન્ક યુ મને આ બોલવા માટે ચાન્સ આપ્યો અને એમને યાદ કરવાનો મોકો આપ્યો એ માટે હું ભવનની પણ આભારી છું. ધન્યવાદ. થેન્ક યુ સવિતાબેન, સરસ વાતો કરી. નાટ્ય પેઢીઓની વાત કરી એમણે, એક પેઢી આ પછી, બીજી પછી ત્રીજી, અને આ પેઢીઓએ આપણા ગુજરાતી નાટ્ય સંસ્કારને ઉજાગર કર્યા છે, એવી વાતોથી આપણે એમને વંદન કરીએ છીએ. મિત્રો, અત્યારે હિતેના આનંદ પર આપણી સાથે આમ તો જોડાવાના હતા પણ ટેકનિકલ કારણસર નથી જોડાયા, પણ મારી ફરજ એ છે કે મારા મિત્રની 2 લાઈન તો મારે તમને સંભળાવી જ જોઈએ. એટલે હું એનું એક નાનકડી ગીતની 2 પંક્તિઓ તમને સંભળાવું, મને બહુ જ ગમે છે. આ ગીત કવિ લખે છે કે ઝાડ તને મારા સોગંદ, આ જો દાદ તમારે આપી હોય તો હિતેન આનંદ પણ આપજો એના નામે, કે ઝાડ ઝાડ તને મારા સોગંદ, સાચું કહેજે એક પંખીની જેમ કદી ઉડવાનું થાય તને મન, ઝાડ તને મારા સોગંદ. અને વર્ષોથી એક જ જગ્યાએ ઉભારીને કંટાળો આવતો નથી, વર્ષોથી એક જ જગ્યાએ ઉભારીને કંટાળો આવતો નથી, તને એકી ભાઈબંધ એની પાસે તને પ્રેમથી બોલાવતો નથી, સાવ માણસ જેવો આ સંબંધ, સાચું કહેજે એક પંખીની જેમ કદી ઉડવાનું થાય તને મન, ઝાડ તને મારા સોગંદ.
હિતેનભાઈને યાદ કરીએ છીએ, સલામ કરીએ છીએ. આવતીકાલે તો આપણી સાથે ઉપસ્થિત થવાના જ છે. એવી સરસ મજાની શ્રદ્ધા સાથે આગળ ચાલીએ. અને મારી સાથે એવા એક સક્ષમ કલાકાર જોડાઈ રહ્યા છે. એ જયારે સ્ટેજ ઉપર આવે છે ત્યારે એક ધમાલ મચી જાય છે. ઉત્કર્ષ મજુમદાર એનું નામ છે. જન્મભૂમિમાં જેઓ લખે છે અને ભેળપુરી લખીને કેટલા લોકો સુધી એમણે આપણે જીવંત રાખ્યા છે, એ પોતે જ એટલા જીવંત વ્યક્તિ છે કે એમની આજુબાજુ જે પણ આવે છે એ નાચતા ગાજતા અને હસતા હસતા ખૂબ આનંદ કરે છે. હું આમંત્રણ આપું છું ઉત્કર્ષભાઈને આવે અને એમનું એક સરસ ગમતું કાવ્ય વાંચે. એ ઋષભભાઈ મહેતાનું એક ગમતું કાવ્ય વાંચવાના છે અથવા તો રજૂ કરવાના છે. શ્રી ઉત્કર્ષ મજુમદાર. કવિ ઋષભ મહેતા, સ્વરાંકન અને સ્વર ઉત્કર્ષ મજુમદાર. ફૂલ ઝલંતો હાથ લઈને ઝાકળ જેવી જાત લઈને સૂરજ નો સંગાત લઈને મારે તમને મળવું છે. સાંજ પડ્યાની હાશ લઈને જલમલ તો અજવાસ લઈને કોરા સપના સાથ લઈને મારે તમને મળવું છે. ફૂલ ઝરંતો હાથ લઈને તમે કદાચિત ભૂલી ગયા છો કદે પણ કાગળ ઉપર ચિતર્યું તું જગ ખળખળ વહેતું ને તરતી મૂકી તી હોડી સ્થિર ઉભેલી તે હોડી ને તરતી કરવા સરસર સરવા ઝરમર ઝરવર સાધ લઈને મારે તમને મળવું છે. ફૂલ ઝરંતો હાથ લઈને ખોજ તમારે કરતા કરતા થાક્યો છું પાક્યો છું. પગમાંથી પગલું થઈ જઈને વિખરાયો કે વ્યાપ્યો છું. જ્યાં અટવાયો જ્યાં રઘવાયો તે સઘળા માર્ગ ને માર્ગ નો સઘળો એ થાક લઈને મારે તમને મળવું છે. ફૂલ ઝરંતો હાથ લઈને ક્યારેક તો હું ને છોડી દો ભીતરની ભીતો તોડી દો બંધ કમર જરા ખોલી દો એક વાર તો હા બોલી દો. હા બોલો તો હાથમાં થોડા ચાંદલિયાને તારલિયાને ઝગમગતી સોગાત લઈને મારે તમને મળવું છે. ફૂલ ઝરંતો હાથ લઈને ઝાકળ જેવી જાત લઈને સૂરજ નો સંગાત લઈને મારે તમને મળવું છે. સાંજ પડ્યાની હાશ લઈને જલમલ તો અજવાસ લઈને કોરા સપના સાથ લઈને મારે તમને મળવું છે. મારે તમને મળવું છે. મારે તમને મળવું છે. વાહ દાદુ વાહ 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 વાહ. મારે તમને મળવું છે. બહુ સરસ.
એના પરથી મારે બે ચાર લાઈનો તમને કહેવી છે કે ક્યાંક કોઈક એવું પારકું હોવું જોઈએ જે આપણું નથી છતાં આપણું હોવું જોઈએ, નામ વગરના સંબંધમાં પણ એક નામ એવું હોવું જોઈએ એનો હાથ પકડીને મારે તમારી સાથે બેસવું છે એમ આપણે એને કહેવું જોઈએ. નથી જોઈતું તારી પાસે કશું દોસ્ત, બસ તારા ચહેરા પર એક નિર્મળ હાસ્ય હોવું જોઈએ, આવું કોઈ આવું કહેનાર આપણા જીવનમાં કોક હોવું જોઈએ જે આપણું નથી છતાંય આપણું હોવું જોઈએ. આવું કોઈ આપણું મળે ને ત્યારે એને કહેવાનું કે ઝરમર તો એક સાર લઈને મારે તમને મળવું છે. એવું કોઈ પ્રેમાળ વ્યક્તિ મળે જીવનમાં જેની સાથે બેઠા હોઈએ સાંજે એક ચાની પ્યાલી લઈને, અને જે આપણી પાસે ફક્ત પ્રેમ ઝંખતું હોય અને બીજી કઈ ઝંખના ના હોય એવા કોઈ સરસ સાથ મળે તો આ ગઝલ કહેવાની એની સામે વાંચવાની મજા પડે. પણ તમે બધા જે અત્યારે સાંભળી રહ્યા છો એ મને બધા એવા પ્રેમાળ લાગો છો જે બધા લાઈક્સ કરી રહ્યા છો અને અમને 3 દિવસ સપોર્ટ કરવાના છો, એટલે તમારા સૌનો આભાર માનું છું. ને હવે આજના પ્રોગ્રામના અંતિમ પ્રસ્તુતિ તરફ જઈ રહ્યા છીએ આજના દિવસની. અને બીજો એક તમારો આભાર સૌ, જે લગભગ દીપકભાઈ અત્યારે 750 થી વધારે લોકો આપણા પ્રોગ્રામ સાંભળી રહ્યા છે, અને આમ તો આ પ્રોગ્રામ 7 થી 9 ની વચ્ચે ચાલ્યો છે એટલે બધાનું જમવાનું પણ આગળ પાછળ ડિસ્ટર્બ થાય, તો પણ આટલા બધા લોકો એ જમવાનું હડસેલીને માત્ર કાનનો જમણવાર માણી રહ્યા છે, એટલે તમને સલામ કરું છું. જે પણ બધા શ્રોતા મિત્રો બેઠા છે એમને વંદન પ્રણામ અને વાલ કરું છું. અને હવે છેલ્લી પ્રસ્તુતિ માટે આપણે જઈએ છીએ. છેલ્લી પ્રસ્તુતિ એટલે એવી પ્રસ્તુતિ આપણે નાટ્ય વિજય તેંડુલકર જે સમર્થ મરાઠી નાટ્ય લેખક થયા, કથા બીજું પરથી છેલ જે હમણાં થોડીક સમય પહેલા આપણી પાસે આવીને વાતો કરી ગયા એ સંજય જે છેલ છે એમણે આ કથા લખી છે અને એને ભજવશે એવા તકતાના બહુ સક્ષમ અભિનેત્રી જેમને ટીવી સિરિયલમાં આપણે ઘણી વાર જોયા, જેમને આપણે ફિલ્મોમાં જોયા છે, ગુજરાતી ફિલ્મોમાં જોયા છે, અને અમારા સૌના ફેમિલી મિત્ર જેવા અલ્પના બુચને વિનંતી કરું છું કે હવે આવે. અને પ્રાઇવસી એ એકોક્તિનું નામ છે, પ્રાઇવસી સંજય છેલ લિખિત વિજય તેંડુલકરના કથાબીજમાં અલ્પના છેલ તમારી સમક્ષ રજૂ કરે છે. આજના દિવસની આ છેલ્લી પ્રસ્તુતિ છે, પછી માત્ર 3-4 મિનિટ તમે મિત્ર બેસજો, એક નાનકડી વાત કરીશું અને પછી આપણે છૂટા પડીશું. તો અલ્પના છેલ હવે આવે છે. ખેતવાડીની ડબુબાઈની ચાલીના નાનકડી ઓરડીમાં રહ્યાને અમને 28 વર્ષ થયા. લગ્ન પછી વીરપુર હનીમૂન પતાવી હું અને એ અહીં આવીને વસ્યા. આ બસ મારી નાનકડી ઓરડી અને એમાં મારો નાનકડો સંસાર. એ હા, હું એટલે હું જસોદા જનકરાય મોર પડે. આમ તો અમારી ઓરડી સૌ નાનકડી સાંકડી, પણ આમ તો અમારો સંસાર આમ સાંકડો જ છે. આ જુઓ ને, અમારી ઓરડીના આ આગળના સામેના ભાગમાં છે ને આ બીજી ચાલીનો આગળનો ભાગ પડે છે, અને પાછળના ભાગમાં પાછળની ચાલીનો પાછળનો ભાગ, અને ડાબી બાજુ અમારા જેવી જ કોઈ જૂની જર્જરી ચાલી આમ ડોક્યા કરે છે, અને આ જમણી બાજુ અમારી ચાલીની લાઈન બંધ ઓરડી. અમારી ઓરડીની લગોલગ વિઠ્ઠલરાવ ઓકની ઓરડી છે, મૂળે મહારાષ્ટ્ર. તે હમણાં બરોડાથી એની ભત્રીજી સ્વાતિ અહીંયા મુંબઈ કંઈક પરીક્ષા આપવા આવી છે. અમારી ચાલીની બધી ઓરડીઓની ચાવી છે ને મારા જ ઘરમાં રહે, કારણ કે મારી ઓરડીનો દરવાજો 24 કલાક ખુલ્લો અને હું એ 24 કલાક ઓરડી માં છે. તે આજે સાંજે સ્વાતિ ચાવી માંગવા આવી, તે ઓરડીના દરવાજે ડોક્યું કરીને એને મને પૂછી, કાકી એ ઘોંઘાટ વાળી ઉઘાડી ને ઉદાસ ભેજ વાળી ચાલીમાં તમે આટલા વર્ષો કેમ ના કાઢ્યા, અને એમાં તમારી ઓરડી કોઈ ખંડેરના ગોખલા ને શરમાવે ને એટલી નાની છે. નાની તો સમજે, પણ આમાં કઈ પ્રાઇવસી જેવું છે કે નહીં? એમાં તમારા જીવનને તો કોઈ જાહેર પ્રદર્શનમાં મૂક્યું હોય ને એવું લાગે, આવતા જતા બધા જોતા જાય સાંભળતા જાય, અને તમારા ઘરની બારીને તો પડદાય નથી,
અરે કમસેકમ પડદા તો લગાવવા જોઈએ, એટલી તો તમારી ખાનગી વાતોને પ્રાઇવસી મળે. તે મેં છોકરીને હસીને કહ્યું, આશાપુરા માતાના સ્તવમાં 28 વર્ષ થયા, હજી સુધી અમને તો કોઈએ ત્રાસ આપ્યો નથી. કાંઈ જ ઓરડીમાં મારી 3-3 સુવાવળ થઈ, અને અહીં જ ઓરડીમાં મારા 3-3 છોકરાઓ મૂવા. તમે જે પેલું આમ પ્રાઇવેટ કહો છો ને, બધું અહીં જ થયું. અને એ જમાનામાં આવા પડદાઓના ચાળા અમને પોસાય નહીં. એ વખતે તારા કાકાનો પગાર 54 રૂપિયા. હા, પછી પડદા વસાવી શક્યો, પછી કઈ એવી આમ જરૂર પડી નહીં. શું કરવાના રાનના એવા પડદાને. તે મારી બેટી સ્વાતિ, એ પાકી વાતનો કેળો ન છોડો. મને કે કાકી, આ તમારા સાર્વજનિક પડાને લીધે રસ્તા પર તમે રહેતા હો ને એવું લાગે છે. આજુબાજુના ચાલી વાળાને અજાણ્યા લોકોની નજર સતત તમારા ખાનગી જીવન પર ખૂંપતી હોય એ તમને કેવું લાગે? આમ આજુબાજુના લોકો તમે જે કરો છો, જે બોલો છો એ બધું જ ખબર પડે ને. અરે માણસ ઘર શું કામ માંડે? તો કે પ્રાઇવસીમાં. પણ અહીંયા જે લોકો આવે છે એ આંખ કાન અરે નાક પણ તમારા જીવનમાં ખુશતા જાય છે. હવે આ છોકરીને હું શું કહું? તમે કહ્યું કે તને જેવું લાગે છે ને એવું કાંઈ જ નથી. આજુબાજુ નજર કર, સૌને પોત પોતાના સંતાપ છે. સૌ પોતાના જીવતરની જંજાળ પૂરી કરવામાંથી છે ને ઊંચું નથી આવતું. કોઈ નવરું નથી આપણી સામે જોવા માટે. આજુબાજુ નજર કર, કોણ શું શું કરવામાં પડ્યું છે. આ ત્રીજા માળવાળા જોશીને ત્યાં સત્યનારાયણની પૂજાની તૈયારી ચાલે છે. તે બીજા માળવાળા મંગળા માસી બિચારા બીમાર છે, તે લોકો એની સેવા ચાકરી કરે છે. આ સામેના માળવાળા કોઈકને ત્યાં પ્રસંગ છે, તે મહેમાનો આમ ઠાસી ઠાસીને ભર્યા છે. અને ક્યાંક પાછા ભાઈડા બાયડીના ઝઘડા ચાલે છે. હા, પેલા બાજુની ચાલીમાં પેલા છોકરાની નજર શાકની લારી પર પેલી મુગ્ધા ઉભી છે ને એના પર ચોંટેલી છે. અત્યારે એની દુનિયામાં ખાલી મુગ્ધાનું જ અસ્તિત્વ છે. અને આ પાછલી ચાલીની સાંકડી ગલીમાં ટાબરિયાઓ રમી રહ્યા છે કે હમણાં કોકની માની રાડ પડશે. એ મહેશ જલ્દી ચાલ, ગણિતના દાખલા કરવાના બાકી છે. આમાં કોને પંચાયતમાં રસ છે અને વખત છે. અને આ તું કે છે ને પેલા પડદા નાખવાનું, તે શું કામ નાખવું પડે? આ પડદા હોત ને તો સાચું કહું, મારું તો જીવતર આકરું થઈ ગયું હોત. હવે આ અમારો નાનકડો સંસાર, એમાં હું અને તારા કાકા. હવે એ તો ખપ પૂરતો અક્ષર બોલે. હવે એમનું જીવન તો આમને આ મૂંગે મૂંગું હાઈલું જાય છે. હવે હું એકલી બળબળ કરીને શું કાંદો કાઢવાની? એટલે હું એ મૂંગી મરું છું. આ ઘરમાં ત્રીજાને તો ભગવાને ટકવા જ ના દીધું. તે આખું આ ઘર મને છે ને ખાવા થાય તો મારું નસીબ સારું. તે રેવા આવી સરસ મજાની ઓરડી મળી. સાચું કહું, અહીંયા બેઠા બેઠા મારું કામ કરતા કરતા હું આજુબાજુનું બધું જોઉં છું ને સાંભળું છું. આ ચાલીની વહુવારો પૌત્ર પૌત્રી બધા મને મારા જ લાગે છે. પછી મને મારા ઘરનું ગોકુળિયું એકદમ ભર્યું ભર્યું લાગે છે. ક્યારે મનમાં ને મનમાં આ બધાને વઢીએ નાખું છું, તો ક્યારેક સાચે જ મોટેથી રાડો પાડી અને બધાને ઠપકો આપું છું. વાલનો ઠપકો, એ રૂપા, આ આ ઝાડુ આમ ઊભું ન રખાય, અપશુકન થાય. અને જયશ્રી કેટલી વાર તને કહ્યું કે કપડાં સામે તડકે રંગીન ન સુકાવાય. ક્યારેક કોઈકને કોઈક દવાએ સુજાડું છું, અને ક્યારેક કોઈકની સૂકી છાતીમાં ધાવણ ના આવતું હોય તો એના ઓસળિયાએ કહું છું. આ બધામાં મારો દી ક્યાં પસાર થઈ જાય છે ને એની મને ખબર નથી પડતી. આ ગયે મહિને તારા કાકાને છાપાની ઊભી ચાવી આડી ચાવીની સ્પર્ધામાં ઇનામ મળ્યું. 3 દિવસ અને 2 રાત
લોનાવાલાના હોલિડે વનમાં ફ્રી. તમે કે પહોંચી ગયા. સરસ મજાનું હાઈ ક્લાસ કોટેજ મળ્યું હતું. એને મોટા રૂમ અને પોચા પોચા સોફા. એ સંડાસ બાથરૂમે અંદર છે. અને તું કે છે ને એવો પેલો સિલ્કનો પડદો એ લટકતો હતો. બધું એકદમ સાફ સુથરું. પણ અંદર અને બહાર સાવ સન્નાટ. બધું શાંત શાંત. મારો તો ભાઈ જીવ મૂંજાય જીવ મૂંજાય. મેં તો તારા કાકાને કહી દીધું કે ભાઈ મારે અહીંયા નથી રહેવું. હું અહીં નહીં રહી શકું. અટાણે તમે મને પાછા લઈ જાઓ. અને રાત્રે માર્ટી એશિયાએ અહીંયા ઓડીમાં પહોંચ્યા ત્યારે મારા જીવમાં જીવ બેઠો. હવે જા, 7 વાગવા આવ્યા. હમણાં આવતા હશે. કાલે શાકની થેલીમાં છે અજમાના પાન નીકળ્યા. એટલે મને સમજાય કે તારા કાકાને ભજીયા ખાવાનું મન થયું છે. કે હમણાં ગરમા ગરમ મસાલાવાળી ચા અને ભજીયા ખાતા ખાતા એનું પેલું ઊભી ચાવી આડી ચાવીનું છાપું જોશે. અને હું મૂંગી મૂંગી એમને જોતી રહીશ. બસ આજ અમારી પડદા વગરની છડે ચોક ઉજવાતી પ્રાઇવસી. અમારી કેવી સુંદર કે પડદા વગર ઉજવાતી અમારી આ પ્રાઇવસી. કેટલું નિર્દોષ અને નિર્ભેળ આ જીવન હોવું જોઈએ. અહીંની આ વાત ઉત્તમ રીતે વિજયભાઈના આ કથાબીજમાં સંજયભાઈ વિકસાવી. અલ્પનાનો બહુ સુંદર જાનદાર અભિનય. અલ્પના અભિનંદન. અને આપણું આ મુંબઈ શહેર પણ એવું જ છે મિત્રો કે મુંબઈ શહેર દિવસે આટલું હાંફે છે અને તોય નાઇટ ક્લબ ચાલુ રાખવા માટે અને ચાલુ કરવા માટે રોજ સરકારની એપ્લિકેશન કરે છે. એ મુંબઈ છે. ધર્મ રસ્તે ચાલવાની એને ઉતાવળ નથી. પણ લિંક રોડ ને એસી રોડ પર ચાલ્યા જ કરતું આ શહેર છે. આ શહેર ટ્રાફિક ઓછો કરવા માટે મેટ્રો જલ્દી બને એની તંતોડ વાત કરે છે. અને પછી મેટ્રો નથી બનતો એટલે ખાડામાં ભીંસાય છે. એ પણ આ જ આપણું શહેર છે. આ બધા વચ્ચે પણ આ ખુદદારી અને ખુમારી વાળું શહેર છે. અને આ શહેરને એક વાર પણ જે મળે છે એ શહેરનું થઈ જાય છે. અને શહેરને ભૂલવા નથી દેતું. એવા મુંબઈ શહેરની ચાળીમાં ભજવાથી એક માણસની જિંદગી કેટલા સુંદર નાટકોના બીજ આપી જાય છે. અને આવું તો કેટલું લખાયું છે. ખાલી ચાલી ઉપરના કેટલાક નાટક બન્યા છે આપણે ત્યાં. આ શહેરને સલામ કરીએ છીએ. અને ફરીથી એકવાર હું આગળ જાઉં એ પહેલા શ્રી લલિતભાઈ શાહ મિત્રો તમે એકવાર ફરીથી બધા લલિતભાઈ શાહ માટે એકવાર ક્લેપ કરીએ. કારણ કે આ નવું બીડું એમણે ઉપાડ્યું. અને આજે યુટ્યુબની લાઈવ ચેનલ પર તમે બધા અત્યારે પહેલી વાર ને હું પણ પહેલી વાર છું. તો પહેલી વાર આપણે એકબીજાને મળતા હોઈએ તો ભેટતા હોઈએ એવો આનંદ વ્યક્ત કરીએ. હરખ વ્યક્ત કરીએ કે આજે ભવન્સ કલ્ચરલ સેન્ટરને ત્યાં એક નવી બેબીનો જન્મ થયો છે. એનું નામ છે યુટ્યુબ. અને યુટ્યુબ ચેનલમાં આપણે સૌ હવે એને રમાડશું. 3 દિવસ એનું મુખ આપણે મુખ દર્શન કરીશું અને મજા કરીશું. તો લલિતભાઈનો આભાર માનીએ. આભાર માનીએ દીપકભાઈનો, એમના જમાઈ રાજનો. બહુ સરસ ટેકનિકલ બધું સંભાળ્યું દીપકભાઈએ. અને એમના દીકરી પ્રીતિબેન, એ તો સાથે હોય જ ઓફકોર્સ. એટલે પ્રીતિબેન અને દીપકભાઈનો આભાર માનીએ છીએ. સરસ કાર્ય કર્યું. એમની સાથે કાજલબેન પણ જોડાયેલા હોય છે એટલે કાજલબેનનો પણ આભાર માની રહીએ. અને મારા મિત્ર હિતેન આનંદ પ્રયત્ન મારાથી બોલાય જ નહીં. એમનો પણ ખૂબ જબરજસ્ત સપોર્ટ અને આખું આ ડિઝાઇનિંગ ને આ બધું કરવામાં હિતેનભાઈ ખૂબ અગ્રેસર રહ્યા. તો આ સર્વનો આભાર માનીને પુનઃ એકવાર સબસ્ક્રાઇબ કરતા રહેજો, અમને મળતા રહેજો. અને છે ને આ કોક જ વખત આવો મોકો આપે છે કે જયારે આવા પ્રોગ્રામો કે આ ગીત ગેવા મને મળે છે. આ ગીત કહેવાનું કે બાય બાય મિસ ગુડ નાઇટ કલ ફિર મિલેંગે. આ મિસ એટલે ખાલી મિસ નહીં સમજતા પણ આખા ઓડિયન્સને હું કુંવારી સુંદર છોકરી જેવું સુંદર કલ્પું છું. અને કહું છું કે કાલે પાછા મળીએ છીએ 6:30 વાગે. રૂપાળા તૈયાર થઈને આવજો અને તમારી કોમેન્ટ આવી પ્રેમથી આપતા રહેજો. આપ સૌનો પુનઃ આભાર, ખૂબ ખૂબ આભાર. પુનઃ એકવાર લલિતભાઈ ભવન તરફથી આપને આવકારું છું આવતીકાલ માટે અને તૈયાર રહેવા માટે વિનંતી કરું છું. તો આપણે પુનઃ કાલે મળીએ છીએ. થેન્ક યુ વેરી મચ. ગુડ નાઇટ. સૌનું શુભ થાઓ, સૌનું કલ્યાણ થાઓ. નમસ્કાર મિત્રો, ભવન્સ કલ્ચરલ સેન્ટર અંધેરી વતી આપને એક નાનકડો સંદેશ આપવો છે. અત્યારે લોકડાઉનના સમયમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ બંધ છે ત્યારે BCCA લોન્ચ કરવા જઈ રહ્યું છે પોતાની યુટ્યુબ ચેનલ. હવેથી BCCA ના ઘણા બધા કાર્યક્રમો યુટ્યુબ ચેનલ ઉપર આવશે. તો આપણે